જોઈન થઈ રહ્યા છે ધીરે ધીરે. આપણે સરસ કીર્તન કરીએ. નમઃ ઓમ વિષ્ણુપાદાય કૃષ્ણપૃષ્ઠાય ભૂતલે શ્રીમદે ભક્તિ વેદાંત સ્વામી ઇતિ નામિને. નમસ્તે સારસ્વતી દેવ્યે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષા શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભો નિત્યાનંદા શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. જય નિતાઈ ગૌરંગ જય નિતાઈ ગૌરંગ જય નિતાઈ ગૌરંગ જય નિતાઈ ગૌરંગ. જય રાધા કૃષ્ણ ચંદ્ર રાધે. જય રાધા કૃષ્ણ ચંદ્ર રાધે. જય શ્રી રાધે ગોવિંદા રાધે ગોવિંદા રાધે ગોવિંદા. જય શ્રી રાધે ગોવિંદા જય શ્રી રાધે ગોવિંદા રાધે ગોવિંદા રાધે ગોવિંદા. જય શ્રી રાધે ગોવિંદા. જય શ્રીલા પ્રભુપાદ જય શ્રીલા પ્રભુપાદ જય શ્રીલા પ્રભુપાદ જય શ્રીલા પ્રભુપાદ. હરે કૃષ્ણ બધાને. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ. તો તમારા બધાનું આજે 17મા દિવસમાં પણ બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. તમારો દ્રઢ નિશ્ચય અને એના દ્વારા તમે જોડાઈ રહ્યા છો એના બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. તો આપણે આજે મહામંત્ર કરીએ છીએ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. તો જે હરે શબ્દ જે છે એ જેને કહેવાય ને હરે એટલે હરવું. તો આપણા જે શરીરના કલ્મશો હોય, આપણા જીવનના જે કલ્મશો હોય, અશુદ્ધિઓ હોય, તો એ બધું ભગવાન દ્વારા હરી લેવાય છે. આ મંત્ર મહામંત્ર જપ ભગવાન પોતે આવી અને આપીને ગયા છે આપણને. ભગવાન કૃષ્ણએ પોતે આવ્યા 500 વર્ષ પહેલા ચૈતન્ય મહાપ્રભુ તરીકે ભક્તના અવતારમાં આવ્યા અને જેવી રીતે ભક્ત બિહેવ કરે અને વર્તન કરે એ રીતે ભગવાને
ભક્ત કેવો હોવો જોઈએ એનું ઉદાહરણ પૂરું પાડ્યું છે ચૈતન્ય મહાપ્રભુએ આવીને, અને આપણને ખુદ ભગવાન ભક્તના અવતારમાં આવ્યા અને આ ચૈતન્ય આજને કહેવાય ને કે મહામંત્રનું સંકીર્તનનો મહિમા ફેલાવ્યો અને આપણને આ મહામંત્ર આપીને ગયા. તો આ મહામંત્ર કરવાનું ખૂબ મહાત્મય છે. આપણે બધા આજે તો 11 છે, તમે બધાએ આઈ હોપ કે તમે બધાએ કરી હશે, જપ મહામંત્રનો જપ કર્યો હશે. તો 11 ના દિવસે જેટલો આપણાથી વધારે થાય એટલા મહામંત્રના જાપ કરવા જોઈએ. એનું ખૂબ મહત્વ છે. આજે કદાચ બધાએ ઉપવાસ પણ કર્યો હશે, આપણે કાલે વાત થઈ હતી. તો 11 નો ખૂબ મહત્વ છે. આજે ખૂબ 11 નો સરસ દિવસ, ભગવાનની પ્રિય તિથિ. તો આપણે જરૂરથી કરવો જોઈએ ઉપવાસ, અને મહામંત્રના જાપ જેટલા વધારે થઈ શકે એટલા જેને કહેવાય કે કરવા જોઈએ. હરે શબ્દ જે છે એ હરે છે, આપણા જીવનના કલ્મશો, આપણા જીવનના પ્રશ્નો ઉકેલો, ઇવન આપણા જેને કહેવાય ને કે ભગવાનના નામ રૂપ ગુણ લીલાઓમાં કોઈ ફરક નથી. ભગવાનના નામથી જેને કહેવાય ને કે અભિન્ન છે બધું. ભગવાનનું નામ પોતે છે, અને આપણી જીહ્વા ઉપર જેને કહેવાય કે કૃષ્ણનું નામ આવે એ પણ જેને કહેવાય કે ભગવાનની કૃપા છે. નહીં તો જેને કહેવાય કે લોકોને 2 ટાઈમ જમવાનું ભોજન માટે બી કેટલી મહેનત કરવી પડતી હોય છે. તો આપણને તો ભગવાને જેને કહેવાય ને કે એ થોડો ટાઈમ આપ્યો, સુખ આપ્યો, સમૃદ્ધિ આપી અને આપણને આ કરવાનો મોકો આપ્યો. તો આપણે જીવનની પળે પળનો ઉપયોગ કરવો જોઈએ. આપણે આ જીવનના 18 અધ્યાયના ક્લાસમાં આપણે એટલું તો સમજ્યા જ હવે કે ભગવાન છે, આપણે આત્મા છીએ, અને જેને કહેવાય ને કે આપણે આ મનુષ્ય જીવનનું ધ્યેય શું છે એ આપણે આ ભગવદ્ ગીતાનો બેઝ આપણે જાણ્યો. તો આજે હું મિડલમાં જ્યારે બધા પાર્ટિસિપન્ટ્સ આવી જશે અને ભેગા થઈ જાય પછી આપણે લેવલ 2 નું ને એનું આપણે ડિક્લેરેશન ને જે બી સમજાવટ છે આપણે આજે કરીશું આપણા ક્લાસમાં. અને બધા શાંતિથી સાંભળજો કે લેવલ 2 માં આવવા માટે 2 ઓપ્શન છે. તો એ બધાનો હું આજે બધું સમજાવટ આપીશ. તો આજે કાલનો આપણો છેલ્લો 18મો અધ્યાય. તો મહામંત્રના જાપ ખૂબ જરૂરી છે. તો 4 વાગી ગયા છે. આપણે આપણા ક્લાસમાં મંગલતાને વધાવીએ. હરે કૃષ્ણ બધાને. ખૂબ સરસ આજે બધા જોડાઈને રહ્યા છો. આટલા જેને કહેવાય ને 18 અધ્યાય સુધી જોડાઈને રહેવું ને એ જેને કહેવાય કે ભગવાનની કૃપા હોય ને તો થઈ શકે, નહીં તો આ વસ્તુ અશક્ય છે. હરે કૃષ્ણ માતાજી. જી હરે કૃષ્ણ. એટલે પ્રશ્ન તો ખુલતું નથી. કાલે જે નવી લિંક આપી ને જી એમાંથી પ્રશ્નોત્તરી નાખ્યું. આપણે આગળ જે ભરતા હતા ને તો 16 અધ્યાય સુધી રોજ ટીક થઈને આવતું હતું. તે ગઈકાલનું ખુલ્યું નથી, તો મારે ગઈકાલની ક્વિઝ હજુ બાકી રહી ગઈ છે. હા, તો એમાં છે ને પ્રભુ તમારે કદાચ 70-80% માર્ક આવે ને એ પછી જ બીજા અધ્યાયની લિંક ખુલે છે, એવો ઓપ્શન છે. રેગ્યુલર 90% થયા હતા તે દિવસે. તો ગઈકાલનો પહેલો એટલે આપણો 16મા અધ્યાયમાં તો મારા 15મા અધ્યાયમાં 90% થઈ ગયા છે. અચ્છા. આ નવી લિંક મૂકી છે ને એમાં આખું ખુલે છે ને એમાં બીજું કઈ લખાણ આવે છે. હવે એટલું અંગ્રેજી મારું પાવરફુલ નથી કે. ઓકે, તો હું આપણા એડમિન ને પૂછી અને જે પણ હોય ને આજે પ્રભુ ક્લિયર કરશું. હજી આ 18 18 આપણે સેકન્ડ લેવલની જે લિંક છે ને એ તો આપણે મુકાઈ જ ગઈ છે, એટલે એમાં તો તમારે મૂકી છે. એ લિંક તો કાલે મેં જોઈ લીધી. જી પ્રભુ. ખાલી આટલું કરવાનું છે. લિંક ખુલતી નથી એટલે બીજી નવી મૂકીને એમાં આગળની જૂની લિંક મૂકતા ને એમાં ખુલી જતું હતું. ઓકે, એમાં લોગિન કરી શકો છો તમે? કેમ કે બધાને લગભગ ઘણા બધાને લોગિન નો જ પછી પ્રોબ્લેમ આવે છે. લોગિન ને મારે તો ઉપર પેલામાં ટીક કરે એટલે મારે તો ખુલી જાય છે અને કોઈ બીજો પ્રોબ્લેમ નહીં આવતો. ઓકે પ્રભુ, આપણે ક્લાસ પછી ડિસ્કશન કરીએ. જે પણ કંઈ પણ પ્રશ્નો હોય તો આપણે અત્યારે ક્લાસ સ્ટાર્ટ કરીએ. તો હરે કૃષ્ણ પ્રભુ. યસ, તો આપણે આપણા ક્લાસમાં મંગલતાને વધાવીએ. ખૂબ જેને કહેવાય કે આપણે ભગવદ્ ગીતા વાંચતા હોઈએ કે ભાગવતમનું જ્યારે પણ શાસ્ત્રોનું પઠન ચાલુ કરીએ અથવા તો કોઈ પણ સારું કામ કરીએ આપણે મંગલતાને વધાવી જોઈએ. અને આ રીતે આપણે જેને કહેવાય કે ગુરુઓના આશીર્વાદ, આચાર્યોના આશીર્વાદ લેવા જોઈએ. તો આપણે મંગલતાને આપણા ક્લાસમાં વધાવીએ.
ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जन शलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्री गुरवे नमः। श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरून् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सहगण ललिता श्री विशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपेश गोपिका कान्त राधाकान्त नमोस्तुते। तप्त काञ्चन गौरांगी राधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण बधाने। तो આજનો હરે કૃષ્ણ આજનો અધ્યાય શ્રદ્ધાના વિભાગો, અધ્યાયનું નામ છે શ્રદ્ધાના વિભાગો. કાલના અધ્યાયમાં આપણે શું જાણ્યું? હરે કૃષ્ણ. કાલના અધ્યાયમાં આપણે શું જાણ્યું? કાલનો જે અધ્યાય હતો એનું નામ હતું દૈવી ગુણો અને આસુરી સ્વભાવ, આસુરી. કાલે આપણે શું જાણ્યું? હરે કૃષ્ણ. કાલે આપણે ભગવાને દૈવી ગુણો અને આસુરી ગુણો બતાવ્યા કાલના અધ્યાયમાં. તો કાલનો જે અધ્યાય અને અર્જુનજીને કીધું કે તું ચિંતા નહીં કર કે તું આ દૈવી ગુણો સાથે જ જન્મેલો છે. તો એ ભગવાને હવે આ દૈવી ગુણો અને આસુરી ગુણોનું વર્ણન કર્યું કાલના. તો આ કાલનો અધ્યાય જે હતો એ આપણા માટે જેને કહેવાય ને કે સેલ્ફ ઇન્ટ્રોસ્પેક્શન, આત્મનિરીક્ષણ કરવાનો અધ્યાય હતો. કે આપણી જેને કહેવાય ને કે ભાઈ બહુ સરસ પદ્ધતિ કે ભાઈ આજકાલ કેવું છે કે ભાઈ કોઈને કહી શકતું નથી, કોઈ પ્રોબ્લેમ હોય તો કોઈને કંઈ કહેવાય નહીં, એવો સિચ્યુએશન અત્યારે આવી ગઈ છે. તો આપણે આપણી જાતનું જે સેલ્ફ ઇન્ટ્રોસ્પેક્શન કરવાનું છે. સામેવાળી વ્યક્તિને કોઈ વાર કહીએ કે ભાઈ તારામાં પ્રોબ્લેમ છે તો આપણે જેને કહેવાય ને કે અત્યારે ન ગમે કોઈને, તો આપણે આપણી જાતનું જેને કહેવાય કે આત્મનિરીક્ષણ કરવા માટેનો કાલનો અધ્યાય હતો. અને આપણે કયા ગુણોમાં આવીએ છીએ એ આપણે જેને કહેવાય ને કે આપણે જોવાનું હતું કે આપણે કયા ગુણોમાં આવીએ. એટલે આત્મનિરીક્ષણ કરવા માટેનો આ અધ્યાય હતો. ખૂબ સરસ અધ્યાય હતો કાલનો. અને આપણે ખૂબ સરસ રીતે ભગવાને 1 થી 3 શ્લોક જે છે એ દૈવી ગુણો ભગવાને જણાવ્યા હતા. આજનો અધ્યાય શ્રદ્ધાના વિભાગો, આસ્થાના વિભાગો. તો આજના અધ્યાયમાં ભગવાન જેને કહેવાય કે શ્રદ્ધા વિશે કહેવાના છે. ખૂબ સરસ આજનો પણ અધ્યાય છે. આપણે જાણીએ કે આજના અધ્યાયમાં હવે ભગવાન શું કહેવા માંગે છે. તો પહેલો જે શ્લોક જે છે એમાં અર્જુનજી પૂછે છે કે હે કૃષ્ણ, જે લોકો શાસ્ત્રોના નિયમોનું પાલન નહીં કરીને પોતાની કલ્પના પ્રમાણે પૂજા કરે છે તેમની સ્થિતિ કઈ છે? તેઓ સત્વગુણી છે, રજોગુણી છે કે તમોગુણી છે? હવે પાછા અર્જુનજી જે છે પાછા મૂંઝાણા છે કે ભાઈ શાસ્ત્રોમાં કોઈ શ્રદ્ધાવાન મનુષ્ય હોય પણ શાસ્ત્રોના નિયમોનું પાલન ન કરતો હોય તો એની સ્થિતિ કેવી હોય? એ હવે અર્જુનજી જે છે હવે પૂછી રહ્યા છે આ અધ્યાયમાં. તો બીજો જે શ્લોક છે એમાં ભગવાન કહે છે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું, દેહધારી જીવ દ્વારા પ્રાપ્ત કરાયેલા પ્રકૃતિના ગુણો પ્રમાણે તેની શ્રદ્ધા 3 પ્રકારની હોઈ શકે છે: સત્વગુણી, રજોગુણી તથા તમોગુણી. હવે આ વિશે મારી પાસેથી સાંભળ. તો આજે પણ પાછો શૃણુ શબ્દ આવ્યો. શૃણુ એટલે સાંભળ. પહેલા પણ તત્શૃણુ શબ્દ આવેલો. તો ભગવાને અર્જુનજીને કીધું તું સાંભળ. આપણે નવધા ભક્તિમાં પણ જોયું કે શ્રવણમ જે છે એ સૌથી ઉપર આવે છે. સૌથી મેઇન પગથિયું છે શ્રવણમ. જેમ જેમ આપણે ભગવાનના નામ, રૂપ, ગુણ, લીલાઓ, ભગવાનની જેને કહેવાય ને કે ભગવાનનું આ બધું જ્ઞાન આપેલું છે, જેમ જેમ સાંભળીશું એમ એમ આપણી ચેતના શુદ્ધ થતી જશે. તો આ સાંભળવું જે છે બહુ ઇમ્પોર્ટન્ટ છે. આપણે આપણા ઘરમાં બી આપણને વડીલો કે દાદાઓ કે નાનાઓ હોય એ બધા કે ભાઈ તું પહેલા મારી વાત સાંભળ, તું એ તારી વાત પછી, તું પહેલા મારી વાત સાંભળ. તો અત્યારે ભગવાન પણ અર્જુનજીને કહી રહ્યા છે કે ભાઈ સાંભળ તું મને.
તો હવે ભગવાન કે છે આપણો જેને કહેવાય ને કે હવે ભગવાન કે છે શ્રદ્ધા પણ કેવી હોય, 3 ગુણો થકી શ્રદ્ધા ઉત્પન્ન થતી હોય મનુષ્યમાં. તો શ્રદ્ધા પણ 3, પ્રકૃતિના ગુણો પણ 3. આજે બધું જે છે ને ભગવાન 3 વસ્તુ સમજાવશે આપણને. તો શ્રદ્ધા આપણા ભારતીયો જે છે ને, આપણા ભારત દેશમાં જે આપણા જેને કહેવાય કે આપણે ભારતીયો વધારે શ્રદ્ધાળુ હોઈએ છે બીજા બધા દેશ કરતા. આપણે જેને કહેવાય કે આપણે આપણી સંસ્કૃતિ ને એના હિસાબથી પણ આપણે શ્રદ્ધા જેને કહેવાય કે ખૂબ હોય આપણામાં. અને ભારતીયો શ્રદ્ધાળુ કહેવાય, બીજી બધી કન્ટ્રીઝ કરતા આપણે શ્રદ્ધાળુ કહેવાઈએ એવું. એટલે શ્રદ્ધા વધારે હોય આપણામાં. ભલે ગમે તેમાં શ્રદ્ધા હોય, કોઈ પણ વિષયમાં હોય, પણ શ્રદ્ધા હોય એવા આપણે ભારતીયો છીએ. તો ઘણા બધા પ્રકારની શ્રદ્ધાઓ હોય છે લોકોમાં. તો પણ અહીંયા શાસ્ત્રોના નિયમોનું પાલન નહીં કરીને પોતાની કલ્પના પ્રમાણે પૂજા કરે અથવા શ્રદ્ધા રાખે તો એમને કઈ સ્થિતિમાં જાણવા, એવો અહીંયા ભગવાને અર્જુનજીએ ભગવાનને ક્વેશ્ચન કર્યો છે. તો આ જરૂરી છે કે આજકાલ તો કેવું કે લોકોની શ્રદ્ધા ઝાડમાં પણ હોય, કોઈ વ્યક્તિમાં પણ હોય, પથ્થરોમાં હોય. એ પછી જેને કહેવાય ને કે અત્યારે તો બધી શ્રદ્ધા જાત જાતની શ્રદ્ધા, ભાઈ કે અત્યારે તો ક્રિકેટના પણ ભગવાન ને બોલિવૂડના પણ ભગવાન ને જાત જાતના ભગવાન ને જાત જાતની શ્રદ્ધા. અને પથ્થરોમાં તો આ નંગનો પથ્થર પહેરીશું તો આ થશે, પેલું થશે. આ બધી કેવી જાણે જાત જાતની શ્રદ્ધાઓ ડેવલપ થતી હોય છે લોકોના ગુણ પ્રમાણે. જે વ્યક્તિ જે ગુણમાં હોય એ રીતે એની શ્રદ્ધા ડેવલપ થતી હોય છે. તો આજે આ આખો અધ્યાય જે છે એના વિશે આપણને ભગવાન સમજાવશે. તો ખૂબ સરસ સમજવાનું છે આજના અધ્યાયમાં. તો હવે તો આપણે ગીતાના એન્ડ ઉપર આવ્યા. જ્યારે પણ ભગવાન બોલ્યા છે ત્યારે વ્યાસદેવજીએ શ્રી ભગવાન ઉવાચ કીધું છે, જેને કહેવાય ને કે ભગવાન ઉવાચ. ભગવાનના 6 ઐશ્વર્યો પૂર્ણ માત્રામાં હોય એને ભગવાન આપણે કહીએ છીએ. તો આ બહુ જરૂરી છે કે આ ભગવાનને આપણે ઓળખવું. તો આ ભગવાન જે છે, ભગવાનનું પદ એમને ઘોષિત કર્યું છે વ્યાસદેવજીએ. તો જેને કહેવાય ને બધું 3 પ્રકારનું, કંઈ પણ દેખાય તો સત્વગુણ, રજોગુણ ને તમોગુણ. તો આપણે એ પ્રકૃતિના ગુણો વિશે તો આપણે સમજ્યા જ સરસ રીતે. અને પ્રભુપાદ જે છે એમને તો હાઈએસ્ટ લેક્ચર આ ગુણો ઉપર આપ્યા છે. તો જેમ જેમ આ ગુણો ઉપર આપણે આત્મસાત કરતા જઈએ, આપણું જેને કહેવાય ને કે સેલ્ફ ઇન્ટ્રોસ્પેક્શન જેમ જેમ કરતા જઈએ એમ આપણી જેને કહેવાય ને કે શ્રદ્ધા અને આ બધું કેવું છે કે ભાઈ આ ગુણો વિશે આપણે જેટલું સમજતા જઈશું વધારે ને વધારે, એમ આપણને જેને કહેવાય ને કે હવે આ ભગવદ્ ગીતાનું જ્ઞાન લીધા પછી આપણને એક આપણે કોઈ પણ કર્મ કરવા માટે જઈશું ત્યારે આપણને એક માઇન્ડમાં ઝબકારો થશે કે નહીં, આ જે ભગવદ્ ગીતામાં ભગવાને જ્ઞાન આપ્યું તો આ જે કાર્ય જે છે કે આ કર્મ હું કરી રહ્યો છું એ તમો ગુણમાં આવે કે આ રજો ગુણમાં આવે કે આ સત્વ ગુણમાં આવે. તો આ જેને કહેવાય ને કે બહુ ઈઝી થતું જાય આપણે જેમ જેમ આ જ્ઞાનને આપણે આત્મસાત કરતા જઈએ એવી રીતે. તો જેને કહેવાય કે આપણે આત્મસાત કરવાનું છે આ જ્ઞાનને. તો આજકાલ જેને કહેવાય ને કે ભાઈ ઇન્ટ્રોસ્પેક્શન કરવાની ખૂબ જરૂર છે કે આપણે આવા કયા ગુણોમાં છીએ અને ક્યાં છીએ. તો શ્રદ્ધા હતી, આપણે શ્રદ્ધા વિશે આપણે સમજી ગયા છીએ અત્યાર સુધી કે શ્રદ્ધા હતી એટલે તમે રજીસ્ટ્રેશન કરાવ્યું, 18 દિવસ પૂરા કર્યા, જોડાયેલા રહેશો, હજી આગળ જોડાશો, જોડાયેલા રહેશો. તો આ બધું જેને કહેવાય ને કે શ્રદ્ધા હોય તો આ વસ્તુ શક્ય બને. અને બીજું ભગવાનની કૃપા અને કોઈ ભક્તની કૃપા. આપણે સુકૃતિ અને સુકૃતિ વિશે પણ જાણ્યું હતું કે સુકૃતિ હોય, કોઈ અનેક જન્મોની સુકૃતિ ભેગી થઈ હોય ત્યારે આ અવસર મળે. ઇસ્કોનના ભક્તો જે શેરી કીર્તન કરવા માટે નીકળે છે તો એ શેના માટે નીકળે છે કે શેરી કીર્તન કરે તો જેને કહેવાય ને કે આજુબાજુમાં જે પણ સાંભળતા હોય લોકો એને અજ્ઞાત સુકૃતિ મળી જાય છે કે ભાઈ આ કાને શબ્દો પડ્યા, હરે કૃષ્ણ કેટલું સરસ આમ જેને કહેવાય ને કે શેરી કીર્તન કરીને નીકળે અને એ ઓલી મૃદંગ ને મંજીરા ને બધું લઈને નીકળે અને પછી કીર્તન કરે. અને એટલે એ શેના માટે કે ભાઈ અજ્ઞાત સુકૃતિ જેને કહેવાય કે એ સામેવાળાની વ્યક્તિમાં એના બેલેન્સ અકાઉન્ટમાં જમા થાય, સુકૃતિઓ જમા થાય. તો આ એની પાછળનું આ રહસ્ય છે.
તો હવે ભગવાન આપણને અહીંયા સમજાવે છે. ભગવાન કે છે સત્વગુણી મનુષ્યો દેવોને પૂજે છે, રજોગુણી મનુષ્યો અસુરોની પૂજા કરે છે અને તમોગુણી લોકો ભૂત પ્રેતને પૂજે છે. તો ભગવાને અહીંયા જેને કહેવાય ને કે થોડીક ડેલિબરેટલી વ્યાખ્યા આપી છે કે દેવોને પૂજે એ સત્વગુણી કહેવાય અને અસુરોની પૂજા કરે તો એ તમોગુણી કહેવાય. હવે આપણે સમજીએ કે ભાઈ અહીંયા ભગવાને અસુરોની પૂજા કરે છે તો આપણે અહીંયા અત્યારની જે સિચ્યુએશનમાં અસુરો કોને કહેવાય? અત્યારે આપણે એ પણ જાણ્યું કે અસુરો એટલે દૈવી ગુણો પણ આપણામાં છે ને અસુર ગુણો પણ આપણામાં જ છે. પહેલા સતયુગ આપણે કાલે સમજાતા કે સતયુગમાં જેને કહેવાય કે રાક્ષસો જે હતા એ અલગ અલગ ગ્રહો પરથી આવતા હતા અને પછી યુદ્ધ થતા હતા અને એટલે બધા એવી રીતે. એ પછી આવે છે કે દ્વાપર યુગમાં ત્રેતા યુગમાં રામ અને રાવણનું જે રાવણ આસુરી વૃત્તિના હતા અને રામે યુદ્ધ કર્યા અને એ રીતે રાક્ષસો અલગ અલગ ગ્રહોમાં હતા. અને એ પછી આવે છે કે ભાઈ દ્વાપર યુગ. તો દ્વાપર યુગમાં કૌરવો અને પાંડવો. તો એ રીતે રાક્ષસી વૃત્તિવાળા સ્વભાવવાળા અને પાંડવો ધર્મની સાઈડ, કૌરવો ધર્મની સાઈડ. અને અત્યારે કળિયુગમાં કેવું છે કે ભાઈ આપણી અંદર જ રાક્ષસો અને દૈવી ગુણો બે જ હોય છે. આપણે કઈ ઓલામાં આવવાનું છે એ આપણે જાણવાનું છે. તો આપણે કઈ કેટેગરીમાં આવવાનું છે. દૈવી ગુણો પણ આપણામાં જ રહેલા છે. આપણે વાત થઈ હતી કે આપણે ભગવાનના અંશ છીએ અને જેને કહેવાય ને કે આપણા આત્માનો સ્વભાવ અધ્યાત્મ વાળો છે, પણ આ પ્રકૃતિના ગુણો અને મોહ માયા દ્વારા આપણે ઢંકાઈ જઈએ છીએ અને આપણી સ્વરૂપાવસ્થાને ભૂલી જઈએ છીએ. અને ભગવાનના ગુણો અને આ પ્રકૃતિ જે બધું ભગવાનમાંથી જ આવેલી છે, પણ જેને કહેવાય કે એ ગુણો જે છે એ આપણા અંદર કૃષ્ણની પ્રેમ ભક્તિ પણ આપણા અંદર ધરબાયેલી હોય છે. પણ એ કેવું કે ભાઈ આપણે આ રજોગુણ તમોગુણમાં ઢંકાઈ ગયા હોય ને એ રીતે પછી આપણે આપણી સ્વરૂપ અવસ્થાને ભૂલી જઈએ છીએ. તો એ ગુણોને જે છે આપણે ડેવલપ કરવાના છે. આપણી અંદર જ આપણે પરમાત્માને જેને કહેવાય કે આપણે જોવાના છે. નહીં તો આપણે ભગવાને કીધું હતું ને યુગે યુગે હું આવું છું, પણ એ યુગમાં આપણા અનેક જન્મો થઈ ગયા હશે. ભગવાન આવીને જતા પણ રહેશે તો આપણને ખબર પડશે નહીં. પણ આપણા અંદર રહેલા પરમાત્માને આપણે જાણવાના છે. અને આત્મ સાક્ષાત્કાર કોને કહેવાય? કે આપણી અંદર રહેલા પરમાત્માને આપણે જાણીએ ત્યારે એ સાક્ષાત્કાર થયો કહેવાય. તો જે ચોથો જે આ શ્લોક જે છે તો જેને કહેવાય કે ભાઈ અસુરોની પૂજા એટલે શું? કે ભાઈ અત્યારના સિચ્યુએશનમાં આપણે સમજવું હોય કે હવે સપોઝ આપણે જેને કહેવાય કે આપણે ટીવીમાં જોઈએ છીએ કે ભાઈ જે વસ્તુઓ પોતે યુઝ ન કરતા હોય અને ઉપયોગ ન કરતા હોય તેનું આવીને એડવર્ટાઇઝિંગ કરતા હોય. હવે આવા લોકોને જેને કહેવાય ને બિનજવાબદાર કહેવાય કે એવી વસ્તુઓ માટે એડવર્ટાઇઝિંગ કરતા હોય કે જે સમાજને જેને કહેવાય ને અધોગતિ તરફ લઈ જતી હોય. તો આ વસ્તુ જે છે એ ન કરવું જોઈએ. તો આવા લોકો જે છે એ બિનજવાબદાર કહેવાય. એટલે અને એ પાછું કેવું કે ભાઈ એના પછી લોકો મંદિરો પણ બાંધે અને એ વ્યક્તિમાં એટલી શ્રદ્ધા ધરાવતા હોય કે ભાઈ એને કંઈ થઈ જાય એ વ્યક્તિને તો એના માટે પૂજાઓ થતી હોય ને કેટલા હવનો થતા હોય ને આવા બધા ઉદાહરણો પણ આપણે જોયેલા છે. તો આ વ્યક્તિઓ જે છે બિનજવાબદાર કહેવાય અને એમની જે પૂજા થાય એ આસુરી ગુણ કહેવાય. અત્યારની સિચ્યુએશનમાં આપણે આ રીતે સમજી શકીએ. તો આપણે વ્યક્તિને યોગ્ય માર્ગે ન લાવી શકતા હોય તો તે આપણે રાક્ષસી કામ કરીએ છીએ. એ પણ એક જરૂરી છે સમજવું. આપણા બાળકો પણ આપણને માતા પિતાને જોઈને આપણે ફોલો કરતા હોઈએ છીએ. તો આપણે જેને કહેવાય કે આપણે પણ એ રીતેનું આપણે દૈવી ગુણો આસુરી ગુણો બધું સમજી ગયા. તો આ ખૂબ જરૂરી છે સમજવું. એ પછી આવે છે ભૂત પ્રેતને. તમોગુણી લોકો ભૂત પ્રેતને પૂજે છે. તો હવે અત્યારે એવું પણ આપણે જોઈ રહ્યા છીએ અત્યારની સિચ્યુએશનમાં કે લોકો જેને કહેવાય કે ઓલા ભુવાઓ પાસે ને એ બધા પાસે પણ જાય છે ને કેલું જાતનું જેને કહેવાય કે ભુવા તો કેવા જાતના અવાજો કાઢે ને અને પાછા લોકો એની પાસે જાય પણ ખરા અને પ્રશ્નોના પાછા ઉકેલ બી માંગે કે ભાઈ મારી પત્ની જતી રહી છે ને હવે ક્યારે આવશે, મારા પૈસા પાછા ક્યારે આવશે. અને આવું બધું આપણે જોઈ રહ્યા છીએ કે અત્યારની સિચ્યુએશનમાં આવું પણ થઈ રહ્યું છે. તો આ ભગવાન કે છે તમોગુણી લોકો ભૂત પ્રેતને પૂજે છે. તો આ જેને કહેવાય ને કે અલગ અલગ ગુણો પ્રમાણે આ શ્રદ્ધા પણ આપણી આ રીતે ડેવલપ થતી હોય છે. તો ભગવાને આ ખૂબ સરસ રીતે અને શુદ્ધ સત્વ ગુણમાં આપણે જ્યારે હોઈએ કૃષ્ણની પૂજા કરીએ તો
જે કહેવાય કે આપણે શુદ્ધ સત્વમાં આવીએ છીએ. તો જેમ જેમ હરિકૃષ્ણનો જાપ કરીએ, ઘરમાં આપણે ભગવાનની સેવા પૂજા અર્ચના કરીએ, સુંદર ભોગ લગાવીએ, પ્રસાદ લઈએ, ભગવદ્ ગીતા વાંચીએ, તો શુદ્ધ સત્વ ગુણમાં આપણે આવીએ છીએ. આપણે જેને કહેવાય કે દેવો જે છે, ખૂબ સરસ રીતે સમજાવ્યું છે પ્રભુપાદે કે જે દેવો જે છે એમને ભગવાને હાઈ મિનિસ્ટ્રી આપેલી છે. જેમ આપણે કેવું વડાપ્રધાન હોય અને આપણે અલગ અલગ ખાતાઓમાં મિનિસ્ટ્રી આપેલી હોય અલગ અલગ જણાને, કે ભાઈ હેલ્થ મિનિસ્ટ્રી હોય, પછી ડિફેન્સ ખાતું હોય, શિક્ષણ ખાતું હોય, બધા અલગ અલગ ખાતાઓ હોય. એવી રીતે ભગવાને પણ દેવોને આ બધી અલગ મિનિસ્ટ્રી આપેલી છે અને અલગ મિનિસ્ટ્રી દેવો જે સંભાળી અને પછી ભગવાનની સેવા કરી રહ્યા છે. તો પણ આપણે જોયું હતું કે ભાઈ આપણે ઝાડના મૂળમાં પાણી આપવાનું છે. એ ઝાડના મૂળમાં જો આપણે પાણી આપીશું તો આપણે સત્વ ગુણમાં, શુદ્ધ સત્વમાં આપણે આવી શકીશું. તો આ આપણે કરવાનું છે. તો હવે જે છે આપણે હવે આ જે તમો ગુણ આપણે જેને કહેવાય ને શ્રદ્ધા કેવી કે ભાઈ હવે ઘણા લોકો ઝાડને પણ પૂજતા હોય છે. અમુક એવા દિવસો આવે ત્યારે આપણે જેને કહેવાય ને કે ભાઈ આ ઝાડની પૂજા કરે, લોકોને એવા જોયા છે કે ભાઈ ઝાડની પૂજા પણ કરતા હોય છે. એ પછી એટલે કે મોડ ઓફ ઇગ્નોરન્સ, એટલે આ તમો ગુણમાં આવે. એ પછી આવે છે મોડ ઓફ પેશન. તો મોડ ઓફ પેશનમાં કેવું કે ભાઈ આ વ્યક્તિ ઉપર કોઈ શ્રદ્ધા હોય તો આવી રીતે કોઈ વ્યક્તિઓના પાછા મંદિરો પણ બંધાય. આપણે તો અત્યારે જોયું છે ક્રિકેટના પણ ભગવાન ને, બોલિવૂડના પણ ભગવાન ને, એનું પાછા મંદિરો પણ બંધાતા હોય ને કેટલું આપણે એવું અત્યારે જોઈ રહ્યા છીએ. તો આ બધું શું આવે? રજોગુણમાં આવે. એ પછી જે દેવોને પૂજે છે એ બધા સત્વ ગુણમાં આવે કે એટલીસ્ટ ખબર તો છે કે ભાઈ આપણે શું કરવાનું છે, કે ભાઈ જે દેવો જે છે ઉચ્ચ જીવો છે અને ભગવાનની દેવો પણ બ્રહ્માજી, શિવજી, બધા શિવજી જે છે ધ્યાન કોનું કરતા હોય છે? ધ્યાનમાં બેસીને ભગવાનનું ધ્યાન કરતા હોય છે. આ ખૂબ સરસ આ બધું ભાગવતમમાં વર્ણન છે. અને જેને કહેવાય ને કે આપણે ભાગવતમ પણ વાંચવું જોઈએ. આપણે બધું આપણું જે જ્ઞાન હોય છે ને એ બધું સિરિયલો વાળું અને જેને કહેવાય કે કોઈના ઓલા પરથી સાંભળેલું અને એવું જ્ઞાન હોય છે. પણ એકચ્યુઅલ જે જ્ઞાન છે આપણે શાસ્ત્રો વાંચતા નથી એટલે આપણને કાંઈ સમજાતું નથી અને આપણને ખબર પડતી નથી. પણ આપણે શાસ્ત્રો વાંચવા જોઈએ. તો આ રીતે ભગવાને આ બધી વ્યવસ્થા કરેલી છે. તો સત્વ ગુણમાં આપણે જો કૃષ્ણને જો નથી ભજતા કે આપણે કૃષ્ણને ભોગ લગાવીને ભોજન નથી કરતા તો પછી આપણે દેવોને પૂજવાની જરૂર રહે છે. પણ દેવો જે છે એ ભગવાનના જેને કહેવાય અંગોના સહાયકો છે. ભગવાનના અંગોના સહાયકો છે દેવતાઓ. અને આ દેવતાઓને તો આપણે કૃષ્ણની જો પૂજા કરીએ છીએ અને કૃષ્ણને જ આપણે ભજીએ છીએ તો આ આપોઆપ આ દેવતાઓની પણ પૂજા થઈ જાય છે. તો શુદ્ધ સત્વ ગુણમાં આવવા માટે આપણે કૃષ્ણ ભગવાનની પૂજા કરવી જોઈએ, મહામંત્રના જાપ કરવા જોઈએ, ભગવાનને ભોગ લગાવીને આપણે ઓલા ત્યાગ ચક્ર જે એક અધ્યાયમાં સમજ્યા હતા કે વેદોમાં જ્ઞાન આપેલું છે કે ભાઈ આપણે ભગવાન અને આપણે જેટલા યજ્ઞ જેટલા વધારે કરીશું એટલા યજ્ઞ આપણે કરશું. તો આ જે દેવતાઓ જે છે મિનિસ્ટ્રી આપેલી છે ભગવાને બધાને અલગ અલગ, અને મિનિસ્ટ્રી દ્વારા આપણી જે જીવન જરૂરિયાતની ચીજો છે એ દેવતાઓ પૂરી કરે છે. અને આ રીતે સૂર્યપ્રકાશ, જળ, એ પછી છે કે અગ્નિ, અને એ બધું જે આપણું જે અન્ય ધન ધાન્ય ફળ ફ્રૂટ ફૂલ એ બધું ક્યાંથી આવે છે? આ બધું સૂર્યપ્રકાશ, વનસ્પતિ ને બધું કેવી રીતે? તો આ જે ભગવાન જે સૂર્યપ્રકાશ, જળ ને બધું આપ્યું છે એના દ્વારા બધું પાકે છે અન્ન, અને અન્ન પાકે છે. અને આપણે જેને કહેવાય કે અન્ન પાકે છે વરસાદ દ્વારા. અને વરસાદ કેવી રીતે આવે છે? સૂર્યપ્રકાશ, ચંદ્ર અને ઇન્દ્ર જે ભગવાન જે દેવતા જે છે એ આ વરસાદનું નિયંત્રણ કરે છે. અને એ પછી આપણે અન્ન પાકે છે એના દ્વારા, અને અન્ન પાકી અને આપણે ભોજન લઈએ છીએ ને આપણું શરીરને પોષણ આપે છે અન્ન. પણ આ જે અન્ન જે છે ભગવાનને ભોજન કર્યા વગર, ભગવાનને ભોગ લગાવ્યા વગર આપણે જો પ્રસાદ ગ્રહણ કરીએ છીએ તો આ બધું ભગવાનની માલિકીનો આપણે ઉપભોગ કરી રહ્યા છીએ. અને આપણે જો એ નથી કરતા તો આપણે ચોર અને પાપી કહેવાઈએ છીએ. આપણને એ પણ ભગવાને યજ્ઞ શિષ્ટાસન સંતો એ શ્લોકમાં ભગવાને સમજાવ્યું હતું આપણને કે જે ભગવાનને ભોગ ધરાવ્યા વગર પ્રસાદ ગ્રહણ કરે છે, કે ભોગ ઇન્દ્રિય તૃપ્તિ માટે ખાલી ભોજન બનાવે છે, તો એ નિશ્ચિત પાપી કહેવાય છે. એ આપણે શ્લોક જોયો હતો. તો આ રીતે
ખૂબ જરૂરી છે કે ભગવાનને ભોગ કેમ આપણે લગાવવાનો. તો ભગવાનને જો ભજીએ છીએ તો આપણે વૈકુંઠ કૃષ્ણ લોકમાં આપણે ભગવાનને આપણે આપણું ટાર્ગેટ હવે ખબર પડી ગઈ છે કે આપણે ક્યાં પહોંચવાનું છે. દેવતાઓને પૂજીએ છીએ તો આપણે જેને કહેવાય કે આપણે બધા ધોરણો જોયા હતા કે આપણે કયા ધોરણ પાસ કરીને જવું છે ઉપર. તો ડેમિગોડ્સ એટલે કે દેવતાઓને પૂજીએ છીએ તો આપણે અલગ અલગ ગ્રહોમાં જઈએ છીએ અને પછી આપણે ભગવાન પાસે જઈ શકીએ છીએ. પણ આપણે લિફ્ટનો ઉપયોગ કરવાનો છે અને લિફ્ટનો ઉપયોગ કરી અને સીધું ભગવાન પાસે પહોંચવાનું છે, એ પણ આપણે સમજી ગયા છે. તો રાક્ષસો એટલે કે જે આ અસુરોની પૂજા કરે છે એ નર્ક ગ્રહમાં અને ભૂતાત્મા ભૂત્યા ગ્રહમાં. આપણે ગોલોક ચાર્ટમાં જોયું હતું, પિતૃલોક પણ હતા. આ બધા જો તમે અભ્યાસ કર્યો હશે તો તમને ધ્યાન આવ્યું હશે કે આ બધા અલગ અલગ ગ્રહો પણ છે. એ પછી આવે છે ભગવાન હવે ડાયટ પ્લાન આપણને સમજાવશે. આજના અધ્યાયમાં ભગવાને કેવો આહાર લેવો જોઈએ એ સમજાવ્યું છે. તો વોટ યુ ઈટ વોટ યુ આર. તો આપણે ભગવાન ડાયટ પ્લાન સમજાવે છે. હવે આપણને પ્રશ્ન થાય કે ભાઈ ભગવાન ડાયટ પ્લાન સમજાવે છે તો શું ઉપવાસ કરવાનું કહેશે? તો ભગવાને એવું નથી કર્યું. આપણે ખાવાનું તો છે જ, પણ આપણે સમજીને ખાવાનું છે. અને જેને કહેવાય કે શું ખાવાનું છે એ આપણને પોતાને સમજાઈ જશે આજના અધ્યાય પછી કે આપણે ક્યાં ગિયર ચેન્જ કરવાનું છે. હવે ભગવાન કે છે જે અન્ન સત્વગુણી મનુષ્યોને પ્રિય છે તે આયુષ્ય વધારનાર, જીવન શુદ્ધ કરનાર અને બળ, સ્વાસ્થ્ય, સુખ તથા તૃપ્તિ આપનારું હોય છે. આવું અન્ન રસયુક્ત, સ્નિગ્ધ, પોષણ કરનારું તથા હૃદયને ભાવે એવું હોય છે. જો અહીંયા પહેલા જ ભગવાને કીધું હૃદયને ભાવે એવું આપણે ભોજન લેવાનું છે. અને આપણે શું કરીએ છીએ? આપણે કોને ભાવે એવું ભોજન બનાવીને ખાઈએ છીએ? હરે કૃષ્ણ. જીભને ભાવે એવું. જીભને ભાવે એવું. ચટાકા વટાકા. યસ, ચટાકા પટાકા વાળું. તો અહીંયા ભગવાને આપણને કીધું છે કે હૃદયને ભાવે એવું હોવું જોઈએ, સાત્વિક ભોજન હોવું જોઈએ. જો ભગવાને કેટલી સુંદર રચના કરી છે આપણા માટે, કેટલા જાત જાતના ફળો, શાકભાજી, ફળ, ફ્રૂટ, ડ્રાયફ્રૂટ બધું કેટલું બનાવ્યું છે અને એમાં કેટલું પોષણ ભરેલું છે. અને આ આપણે ખાતા જ નથી. અને આપણે જેમ બને એમ એટલું રાંધેલું ભોજન ઓછું લેવું જોઈએ. ને ભગવાને જે પ્રકૃતિ દ્વારા રિયલ બનાવ્યું છે આપણે એવી વસ્તુઓ ખાઈએ જ છીએ જે સૂર્યપ્રકાશથી તો પાકેલું જ છે. અત્યારે B12 અને વિટામિન ડી ની ડેફિશિયન્સી કેમ આવવા લાગી છે બધામાં? હા, એના માટે આપણે ઇન્જેક્શનો લેવા પડે છે. અત્યારે તો આજકાલ બધાને ખબર જ હશે કે ભાઈ બહુ થાક લાગે ને આમ કમર દુખે એટલે પછી પહોંચવાનું ડોક્ટર પાસે. ડોક્ટર કે ભાઈ હવે B12 ઓછું થઈ ગયું છે, તમે લો ઇન્જેક્શન. અને આ D3 સૂર્યપ્રકાશ માંથી જ મળે છે આપણને. તો આપણે આ આહાર લેવાનો બંધ કરી દીધો છે. તો આ આહાર જે છે એ આપણે વધારે લેવો જોઈએ અને રાંધેલું ભોજન જે છે એ આપણે ઓછું કરી અને આ ખાવું જોઈએ વધારે જેટલું. અને આ સૂર્યપ્રકાશથી તો પાકેલું જ છે. નેચરલી વિટામિન ડી આ બધા આમાં હોય જ છે. તો આપણે આવું ભોજન વધારે લેવું જોઈએ. અને સ્નિગ્ધ એટલે કેવું કે ભાઈ આપણે જેમાં આવી શકે કે ભાઈ ખીચડી છે, ઘી, જે સ્નિગ્ધ કે ભાઈ સાત્વિક ભોજન કહી શકાય. પણ અત્યારે તો આપણે પીઝા, પાસ્તા અને બધું ખાતા થઈ ગયા છે. અને પાછું 2 મિનિટ્સ વાળું ચલણ તો કેટલું વધી ગયું છે અત્યારે. તો આ બધું જરૂરી છે કે આપણે સાત્વિક આહાર લેવાનો છે. જો અને આ બધું છે ને, અને ભગવાને શું કીધું? જો આયુ, સત્વ, બલ અને આરોગ્ય, પહેલું જ કીધું આયુ, સત્વ, બલારોગ્ય, સુખ, પ્રીતિ, વિવર્ધના. તો આનાથી શું થાય છે? આપણું આયુષ્ય વધે છે. આપણે જો સાત્વિક આહાર લઈશું તો આયુષ્ય વધે, શક્તિ પ્રાપ્ત થાય, પછી સુખ અને તૃપ્તિનો અનુભવ કરાવે. તો આપણું શરીર જે છે બહુ કિંમતી છે. અને આ શરીરમાં જેટલું જીવીએ તો આપણને, જેને કહેવાય ને કે આપણે વાત થઈ હતી કે જૂના કર્મો ભૂસવાના, આપણી પાટી ઉપર જે પણ એકડા બકડા સાફ કરવાનો મોકો મળ્યો છે એ આપણે કરી શકીએ. નહીં તો પછી શું કે 84 લાખ યોની રેડી જ છે. આપણે એમાં જવાનું, આપણે વિચારવાનું કે ભાઈ આપણે ક્યાં જવું છે. તો જીવનને સત્વ એટલે શુદ્ધ કરનાર, બલ અને આરોગ્ય આપનારું હોવું જોઈએ. જેને કહેવાય આપણે હેલ્ધી. અત્યારનું જે ડેફિનેશન છે હેલ્ધી રહેવાનું. તો આપણે જેને કહેવાય કે આપણા જીવનમાં કેવા ઘણા બધા પ્રશ્નો, સ્ટ્રેસ, સ્ટ્રગલ આવે. અને આપણને ઘણીવાર તો કેવું લાગે કે ભાઈ કઈ આમ પ્રોબ્લેમ ન હોય, કોઈ કારણ ન હોય, પણ તોય દુઃખ અને શોકની આમ જેને કહેવાય ને કે એવી લાગણી, ફિલિંગ આવે. તો ત્યારે આપણે વિચારવાનું કે આપણે શું ખાધું છે. તો આ ખૂબ જરૂરી છે.
આપણે જે ખાઈએ છીએ એનાથી આપણું મન બને છે. આ જરૂરી છે હા, કે મન, જે આપણે પહેલાના વડવાઓ આપણા કહેતા ને, અન્ન એવો ઓડકાર. હા, અન્ન એવો ઓડકાર. તો આપણે શું ખાઈએ છીએ એના ઉપર આપણા શરીર અને મનનો આધાર રાખે છે. અને મન જો મિત્ર બનશે તો આપણે આધ્યાત્મિકતામાં આપણે ઉપર આવી શકીશું અને ભગવાન પાસે પહોંચી શકીશું. આ બધા મન બગાડવાના ક્યારથી સ્ટાર્ટ થયા કે આપણે જોઈએ કે ભાઈ આપણે બહાર વધારે ખાતા થયા. અત્યારે હોટેલ, રેસ્ટોરન્ટ બધું કેટલું વધી ગયું છે. પહેલા તો કેવું સ્ત્રીઓ આમ ઘરમાં જ રહેતી અને કેવું સરસ રીતે પવિત્રતાથી રસોઈ બનાવતી. અત્યારે તો 2 જણાને કમાવા જવું પડે. આપણું જેને કહેવાય ને કે લાઈફસ્ટાઈલનું ધોરણ એટલું ઊંચું આવી ગયું છે. અને અત્યારે એવો સિચ્યુએશન આવી ગઈ છે કે ભાઈ 2 જણાએ કમાવું જ પડે, પૈસા તો જોઈએ જ. તો આપણે આ રસોઈ બનાવતી અને એમાં કેવી કુટુંબને જમાડતી અને એમાં ભાવ ભળતો, પ્રેમ ભળતો. અત્યારે તો હવે જેને કહેવાય કે બહાર કમાવા જવું પડે એટલે રસોઈ પછી બનાવવા માટે કોઈ બીજું આવે, અને એ બીજું આવે પછી એના વિચારો કેવા હોય ને એ કયા વિચારોથી બનાવતો હોય અને બનાવતા હોય. તો આ જેને કહેવાય કે એની ભાવના કેવી હોય, અને આ બધું આ બહુ મેટર કરે છે આ બધી વસ્તુઓ. તો આ મન બગાડવાના ત્યારથી સ્ટાર્ટ થયા આપણા, કે ભાઈ આપણે બહુ બહાર ખાતા થયા. તો આનો પણ એક ઓપ્શન હજી પણ ભગવાને કીધું કે ભાઈ ભગવાનને ભોગ ધરાવીને કેમ આપણે જમવાનું. તો આપણે આ બધી અશુદ્ધિઓ જે છે એ ભગવાનને જો ભોગ ધરાવી અને આપણે પ્રસાદનું ગ્રહણ કરીએ છીએ તો આ બધી અશુદ્ધિઓ દૂર થાય છે. એ પ્રસાદમાં ભગવાનનો સ્પિરિચ્યુઅલ પાવર જે આવે, અને એ પછી જો આપણે લઈએ તો આપણી જો આધ્યાત્મિક પેશીઓ જે છે એ પણ વિકસે છે. આપણે એ પણ જોયેલું હતું કે આધ્યાત્મિક પેશીઓનો વિકાસ થાય છે. હજી આ સંશોધન થયું નથી, પરંતુ આ શાસ્ત્રોમાં વર્ણન છે બધું. તો આપણો જે ખોરાક જે છે એ ખૂબ મહત્વનો છે, અને ભગવાને જે પણ બનાવ્યું છે એને પ્રોપર રીતે આપણે લઈએ, અને આ બધું ખૂબ જ જરૂરી છે. આપણો બીજી રીતે જોઈએ તો આપણો કાનનો આહાર શું છે? શ્રવણમ. એટલે આપણે ભગવાનના કીર્તન સાંભળીએ, ભગવાનને આપણો જે મહામંત્રનો જાપ છે એ કીર્તન મોટેથી બોલી અને આપણા કાનને સંભળાય એવી રીતે કરીએ. ભજન સાંભળીએ કે એ જેને કહેવાય ને ધાર્મિક આપણે વસ્તુ, આપણે ભગવદ્ ગીતાનું શ્રવણ કરીએ, ભાગવતમનો તો અત્યારે ગુજરાતીમાં ક્લાસ ચાલી રહ્યો છે એમાં પણ જોડાઈએ. આંખનો આહાર છે ભગવાનના દર્શન કરવા, ભગવાનને શૃંગાર કરીને પછી નિરખવા. વાણીનો આહાર છે ભગવાનનો જપમાળા કરવી. પણ આપણે શરીરના ફૂડ ઉપર વધારે ધ્યાન પણ આપવાનું છે. અને આ શરીરનો જે આહાર ઉપર આપણે ધ્યાન આપીશું તો આપણી આધ્યાત્મિકતામાં આપણે ઉપર જલ્દી આવી શકીશું. તો ભગવાનને ભોગ ધરાવીને આપણે જાણ્યું કે ભગવાનને ભોગ કેમ ધરાવવાનો, કે આ બધી જે અશુદ્ધિઓ જે છે એ ઓછી થાય અને આ જેને કહેવાય કે સ્પિરિચ્યુઅલ પાવર આવે. તો અને અત્યારે જો 2 જણા કામ કરવા માટે નીકળતા હોય ઘરમાંથી અને આપણે ભોગ ધરાવી, અત્યારે ભગવાન આગળ કહેશે કે ભાઈ 3 કલાક પહેલા રાંધેલું પણ ન ચાલે, ન ખાવું જોઈએ. તો આપણે, અને પ્રભુપાદે ખૂબ સરસ રસ્તો, એમાં જે સ્પિરિચ્યુઅલ પાવર આવી જાય છે પછી 3 કલાકથી વધારે ટાઈમ પણ જો એ ભોજન એ પછી પણ આપણે આરોગ્ય છે તો એ સ્પિરિચ્યુઅલ પાવર દ્વારા એની સાત્વિકતા જે છે એ ભોજનની એ જળવાઈ રહેતી હોય છે. તો આ ખૂબ જેને કહેવાય કે જે આવી રીતે જતા હોય બહાર, તો એ ભગવાનનો ભોગ પ્રસાદ અને એનું ટિફિનમાં લઈને જાય તો એ પછી પણ આપણે એ આરોગ્ય છીએ તો એ કહેવાય કે એનો સ્પિરિચ્યુઅલ પાવર ટકી રહે છે, એની સાત્વિકતા ટકી રહે છે. હવે આ ભોજનમાં જેને કહેવાય કે આપણે જેટલું પણ ભોજન, જે પણ ભોજન બનાવીએ એ બધામાં આપણે તુલસી પત્ર મૂકવું જોઈએ. તુલસી પત્ર વગર ભગવાન જમતા નથી. અને એક વસ્તુમાં તુલસી પત્ર મૂકેલું હોવું જોઈએ, તો જ ભગવાન અહીંયા જેને કહેવાય ને કે પ્રસાદ ગ્રહણ કરે છે, ભોગ. જ્યાં સુધી ભગવાનને ધરાવ્યું નથી ત્યાં સુધી એને ભોગ કહેવાય. અને ભગવાન જ્યારે એ ભોગને ગ્રહણ કરે અને એમાં સ્પિરિચ્યુઅલ પાવર આવે એ પછી એ પ્રસાદ બને અને એ પ્રસાદ કહેવાય. તો આ કૃષ્ણ કોન્શિયસનેસના બનવાના ઘટકો જે છે એ ખોરાક છે, અને આપણે એ આ રીતે સરસ સાત્વિક ભોજન લેવું જોઈએ. તો એમાં સૌથી મોટો ઘટક છે એ સ્થૂળ રૂપે બહાર નીકળે છે, મધ્યમ ઘટક છે એ માંસમાં શોષાય છે, અને સૂક્ષ્મ ઘટક છે એ ચેતના, મન અને ચેતનામાં સમાય છે. તો અહીંયા જો 2 જેને કહેવાય ને કે આપણે જો કેવું ખાઈશું તો આપણે કેવું મન
થશે અને આ કેવું ખાઈશું તો કેવું મન થશે, એ આ જેને કહેવાય ને બે ફાંટા છે. તો આપણે શું ખાઈ રહ્યા છીએ, ભગવાને પ્રકૃતિમાં કેટલી વિવિધતા ભરી છે આપણા માટે ને આપણા બાળકોને, ભગવાન જેને કહેવાય ને કે બાળકોને તકલીફ ન પડે મારા, તો એના માટે કેટલી વિવિધતા. ઉનાળામાં આપણે જો કેરી ન આપી હોત ભગવાને, તો આપણે કેવી રીતે બધું આમ જેને કહેવાય કે ખાવાનું ગમે નહીં, પણ ભગવાને ઉનાળામાં જ આપણને કેરી આપી દીધી. તો આ રીતે કેવી વ્યવસ્થા કરી છે ભગવાને, ખૂબ સરસ રીતે. તમારા ખાદ્ય પદાર્થો સંબંધિત રોગો, તો આપણે જેવું ખાઈએ છીએ એવું આપણું મન બને છે. તો ખૂબ જરૂરી છે કે આપણે જેવું ભોજન લઈશું એવું આપણું મન બનશે, અને આ આધ્યાત્મિકતા ઉપર એની અસર ખૂબ પડતી હોય છે. તો ભગવાનનો ભોગ જ્યારે તૈયાર કરીએ ત્યારે આપણે આ સભાનતા રાખવી જોઈએ કે કેવી રીતે બનતો બનાવવો જોઈએ. એટલે પવિત્રતા, સ્વચ્છતામાં આપણે ભગવાનનો ભોગ બનાવવો જોઈએ. એ પછી મહામંત્રનો જો જાપ કરતા કરતા બનાવીએ તો ખૂબ જ સરસ. અને એટલે આવી સભાનતા સાથે આપણે ભગવાનનો ભોગ બનાવવો જોઈએ. અને પાછું ભગવાને જ્યારે ભોગ ધરીએ ત્યારે એમાં આપણો પ્રેમ ભાવ એમાં લાવીએ અને ભગવાનને કહીએ કે ભાઈ તમને જરૂર નથી, મને ખબર છે તમને જરૂર નથી, તમારી પાસે તો આટલું છે, પણ મેં મારી શક્તિ પ્રમાણે તમને ધર્યું છે અને એ તમે પ્રેમથી આરોગો. તો આ રીતે ભગવાનને જેને કહેવાય ને વિનંતી, આજીજી કરી અને આપણે પ્રેમ અને ભાવથી આપણે ધરવું જોઈએ ભગવાનને. એટલે યોગ્ય મૂડમાં આપણે ધરવું જોઈએ ભગવાને. એવું નહીં કે ભાઈ ચલો ફટફટ ફટફટ બનાવી દીધો, ધરી દીધું અને ટીન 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 કરી નાખ્યું. તો આ રીતે ખૂબ સરસ રીતે આપણે ભગવાનને આજીજી કરીને જમાડવા જોઈએ. એ પછી ભગવાન આપણે એક ભગવાનની ઇન્દ્રિયોને સંતોષવાની છે. આપણે એના માટે જ અહીંયા જીવન આપેલું છે અને આપણે ભગવાન સાથે પહોંચી જઈએ એના માટે આપણને આ મનુષ્ય જીવન આપવામાં આવે છે. કૃષ્ણ પ્રસાદ લેવાના પરિણામો, તો એમાં સ્પિરિચ્યુઅલ પાવર આવે છે અને આપણે વાત થઈ ને કે ભાઈ આધ્યાત્મિક પેશીઓ વિકસે છે અને એના દ્વારા આપણે આધ્યાત્મિકતામાં ઉપર આવીએ છીએ. તો હવે તો આપણને પ્રસાદનું મહત્વ ખબર પડી ગઈ છે. તો આપણે કેટલું પ્રસાદનું રિસ્પેક્ટ, સન્માન આપણે જાળવવું જોઈએ. હવે ઘણીવાર એવું પણ થાય છે કે જેને ન ખબર હોય ને પ્રસાદનું મહત્વ, તો એમાં પછી ઘણીવાર આપણે એવા લોકો હોય કે ભાઈ ટેસ્ટ માટે થઈને જ ખાતા હોય અને પછી પાછું કે પણ ખરા કે આમાં જરાક આ વસ્તુ ઓછી છે, તમારે બીજી વાર ધ્યાન રાખજો, આ રીતે કરો ને તો બહુ સરસ થાય. તો આવા કહેવા વાળા પણ લોકો મળે છે. તો આ રીતે જેને કહેવાય ને ભગવાનના પ્રસાદનો રિસ્પેક્ટ કરવો જોઈએ આપણે. તો રિસ્પેક્ટ સાથે, સન્માન સાથે આપણે જેને કહેવાય શ્રદ્ધા સાથે આપણે ભગવાનનો પ્રસાદ આરોગવો જોઈએ. તો આ ખૂબ જરૂરી છે. તો આવી સભાનતા સાથે જો કાર્ય કરવામાં આવે તો આપણે કૃષ્ણમય થઈએ છીએ. હવે ભગવાન કે છે અતિશય કડવું, ખાટું, ખારું, ગરમ, તીખું, લુખું તથા બળતરા કરનારું અન્ન રજોગુણી મનુષ્યને પ્રિય હોય છે. આવા અન્ન દુઃખ, શોક તથા રોગ ઉત્પન્ન કરનારા હોય છે. કટ્વમ ભગવાને કીધું, કડવું, ખાટું. તો આવું તીખું અને તળેલું બહુ બધાને અત્યારે તો ભાવતું હોય છે. અને અત્યારે જો આ બધું અમુક દેશોમાં તો આવી બધી જેને કહેવાય ને કે ભાઈ કોમ્પિટિશન પણ થતી હોય છે. તો ભગવાન કે છે ભોજન કરવાના 3 કલાક પહેલા રાંધેલું, સ્વાદ વિહીન, બગડેલું તથા દુર્ગંધ મારતું, એઠું તથા અસ્પૃશ્ય વસ્તુઓનું બનેલું ભોજન એવા લોકોને પ્રિય હોય છે કે જેઓ તમોગુણી હોય છે. યાત યાતમ ભગવાને કીધું, યાત યાતમ એટલે 3 કલાક પહેલા રાંધેલું ભોજન. ગત રસમ એટલે સ્વાદ વિહીન, પૂતી એટલે ગંધાતું, પર્યુષિતમ એટલે બગડેલું, ઉચ્છિષ્ટમ એટલે એઠું. આ જો શ્લોકમાં હું તમને સંસ્કૃત જે છે ને થોડુંક બહુ ઈઝી છે, ઘણીવાર આપણે વાંચીએ ને તો ઉચ્છિષ્ટમ એટલે એઠું, બીજાનું એઠું ખાવું એ પણ જેને કહેવાય ને કે ન ખાવું જોઈએ. અમધ્યમ એટલે અસ્પૃશ્ય એટલે પવિત્ર રીતે ન બનાવેલું ભોજન. તામસ પ્રિયમ, તમો ગુણીને પ્રિય હોય છે. તો આપણે ભગવાનને ધરાવેલો હોય પ્રસાદ દિવ્ય થઈ જાય છે અને એ સ્પિરિચ્યુઅલ પાવર આવી જાય છે. એ પછી જો આપણે ખાઈએ છીએ તો એ બધી અશુદ્ધિઓ દૂર થયેલું હોય છે. તો અમે કીધું ને કે ભાઈ કેવું કોઈક વાર શોક જેવું લાગે ને આપણને, આમ દુઃખની ને એવી બધી ફિલિંગ આવે છે ઘણીવાર, તો ત્યારે યાદ કરવાનું કે આપણે શું ખાધું છે. તો ભોજન કરવાના ભગવાને કીધું 3 કલાક પહેલા રાંધેલું ન હોવું જોઈએ. અને આ રીતે જો હસબન્ડ વાઈફ બેઉ જણા જોબ કરતા હોય તો
સરસ સવારે બનાવી અને ભગવાનને ધરી અને એ પછી આપણે ટિફિનમાં લઈ જઈએ છીએ તો એની જે સાત્વિકતા જે છે એ જળવાઈ રહે છે. તો આ ખૂબ જરૂરી છે આપણે અત્યારના સમયમાં. જો અત્યારે તો આ બધું આવું જ ભોજનો ભાવે છે, ચીઝ, તો આ અમુક તો ચીઝ એટલી બધી મોંઘી હોય અને એ પાછી કેવી રીતે કે એને અમુક દિવસો સુધી જેને કહેવાય ને કે કોવડાવવામાં આવે, આપણે જે નથી શબ્દ કોવાઈ ગયું, તો આ જે અમુક પદાર્થોને કોવડાવે અને પછી આ ચીઝ તૈયાર થતી હોય છે. ને અત્યારે આ પાછું આવી ચીઝ મોંઘામાં મોંઘી ચીઝ હોય અને એ પાછા બધા ખરીદતા પણ હોય ને ખાતા પણ હોય. પણ આ બધું આ વસ્તુઓ જે છે ન ખાવી જોઈએ. ભગવાન કહે છે હવે સત્વ ગુણ રજોગુણમાં હોય ને તમો ગુણમાં હોઈએ તો કેવા આપણે, તો સત્વ ગુણીમાં હોય તો બેલેન્સ, હાર્મની, પોઝિટિવનેસ, એનર્જી, પીસ, ક્લેરિટી આવે છે જીવનમાં. રજોગુણી હોય તો કામ, ક્રોધ, લોભ આ બધું ઉત્પન્ન થાય છે. અને તમોગુણી તો ખોરાક એટલે કે ભાઈ આળસ, ડલનેસ અને નેગેટિવિટી પેદા થતી હોય છે. તો આ બધું ખૂબ જરૂરી છે. રજોગુણમાં આપણે ખૂબ સરસ રીતે જાણ્યું હતું કે ભાઈ આ કરી લઉં, પેલું કરી લઉં, અનલિમિટેડ ડિઝાયર, એ પછી અમર્યાદિત ઈચ્છાઓ આપણી જે બધી હોય એ બધું, અને એવા ગુણમાં આપણે હોઈએ તો એ રજોગુણ કહેવાય. આપણે ખૂબ સરસ રીતે પ્રકૃતિના ગુણોમાં પણ આપણે આ બધું જાણ્યું છે. 11મા શ્લોકમાં ભગવાન કહે છે કે જે યજ્ઞ શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે કર્તવ્ય સમજીને ફળની આકાંક્ષા નહીં રાખનારા લોકો દ્વારા કરવામાં આવે છે તે સાત્વિક હોય છે. શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે કર્તવ્ય સમજીને, અને પાછી શું કીધું ભગવાને, ફળની આકાંક્ષા નહીં રાખનારા લોકો દ્વારા કરવામાં આવે છે તે સાત્વિક હોય છે. એટલે આ શું થયું? નિષ્કામ કર્મ થયું. આપણે નિષ્કામ કર્મ એટલે ફળની ઈચ્છા નથી રાખવાની. આપણે જે પણ ભગવાન માટે કર્મ કરીએ એમાં આપણે ફળની ઈચ્છા રાખવાની નથી. ભગવાન આપણી પાત્રતા અનુસાર આપણને આપી જ દેશે ફળ. અને ભગવાનને તો બધી જ આપણી ખબર હોય છે. પરમાત્મા રૂપે આપણા હૃદયમાં પણ રહેલા હોય છે. એ આપણને પરમિશન પણ આપે છે. પછી પરમિશનમાં એવી પણ આપે કે ભાઈ આપણે અસુરી ગુણો ડેવલપ કરીએ તો ભાઈ ઠીક છે, ભાઈ તને જે કરવું હોય તું કર. અને પછી આપણે જેને કહેવાય કે પશુ યોનિમાં જવાનું પણ આપણે જેને કહેવાય કે તૈયારી રાખવાની. તો ભગવાને અહીંયા નિષ્કામ કર્મ કરવા માટે આપણને સમજાવ્યું છે કે આપણે ભગવાનના કર્મ પણ કરીએ તો પણ એ નિષ્કામ કર્મ હોવું જોઈએ, કે એમાં કોઈ ફળની ઈચ્છા રાખવાની નથી. અને યજ્ઞ એટલે શું? કે આપણે જે પણ આપણે મહામંત્રના જાપ કરીએ છીએ, ભગવત ગીતા વાંચીએ છીએ, ભાગવતમનું પઠન કરીએ છીએ, એ પછી આપણે અત્યારે આ જ્ઞાનની ચર્ચા કરી રહ્યા છીએ, તો ભગવાન માટેનું જે પણ કંઈ કર્મ કરીએ છીએ એને યજ્ઞ જ કહેવાય. તો આ ખૂબ જરૂરી છે. અને આ અજ્ઞાન દૂર થવું ને એ ખૂબ જરૂરી છે. તો મેઇન જે છે એ અજ્ઞાન છે આપણા જીવનમાં. એ અજ્ઞાન જો દૂર થઈ જશે તો આપણે કે આધ્યાત્મિકતામાં ઉપર હવે આપણને સમજી ગયા છે કે આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. બીજા જ અધ્યાયમાં આપણને ભગવાને કહી દીધું હતું. પણ આપણે શરીર માટે જીવતા હોઈએ છીએ. એ ભૌતિક ઈચ્છાઓ જે છે આપણે એને થોડી ઓછી કરવાની છે. કળિયુગ છે, સમજીએ આપણે, પૈસા જોઈએ, બધું જ જોઈએ. આ કળિયુગમાં અત્યારે સિચ્યુએશન એવી થઈ ગઈ છે કે બધું જેને કહેવાય ને કે માહોલ એવો થઈ ગયો છે કે આપણે ઓલવેઝ ભયમાં જીવીએ છીએ. પણ આ બધું આ ભય ક્યાંથી આવે છે? આ બધો આપણો આહાર જે છે એ આહાર પણ એક ભય ઉત્પન્ન કરે છે કે ઓલવેઝ આપણે જેને કહેવાય ને શાંતિમાં છીએ જ નહીં. આપણે ઘણીવાર બધાના મોઢે સાંભળ્યું જ છે કે ભાઈ બધું જ છે પણ શાંતિ નથી. તો આપણે કર્તવ્ય સમજીને, મારી ડ્યુટી છે એમ સમજી અને આપણે મંદિરે જવું જોઈએ, ભોગ લગાવીએ, ભગવાનનો પ્રસાદ લઈએ, જન્મ મરણના ચક્રમાંથી છૂટવાનું છે. હવે આપણને હવે તો એન્ડ ઉપર છીએ આપણે, આપણને સમજાઈ ગયું છે કે આમાંથી છૂટવાનું છે ને આપણે ભગવાનના ઘરે પહોંચવાનું છે. તો પ્રભુપાદ જ્યારે અમેરિકાની વાત પકડી, જો કેવા બધા હિપ્પીઓ અને ખરાબ આદતો વાળા મનુષ્યો, અને એના માટે પણ જેને કહેવાય કે એ લોકોનું પણ હૃદય પરિવર્તન કર્યું, બધાને સાથે રાખ્યા. અને પછી એમના માટે જમવાનું પણ બનાવતા, કોઈ લોહીનો સંબંધ નહીં, પણ તે છતાં પણ એમને કર્યું, ગુરુનો આદેશને પાળ્યો, કેવું નિષ્કામ કર્મ કર્યું. તો આ રીતે આપણે પણ નિષ્કામ કર્મ કરી અને ભગવાનના પણ મંત્ર જાપ સાથે સાથે આપણે આપણા જીવનમાં ચાલુ જ રાખીએ. આ તો 11 છે, વધારે કરવા જોઈએ. અને જેમ જેમ આપણે ટાઈમ મળે ત્યારે આપણે બીજી કોઈ પ્રવૃત્તિમાં ન જોડાઈ અને આપણે આ પ્રવૃત્તિ કરીએ તો આ ખૂબ જરૂરી છે.
કળિયુગમાં આપણને ભગવાન ચૈતન્ય મહાપ્રભુ આવી અને આપણને આ મહામંત્ર આપીને ગયા છે. હવે ભગવાન કહે છે, હે ભરત શ્રેષ્ઠ, જે યજ્ઞ અમુક દુનિયાવી લાભ માટે કે ગર્વ ખાતર કરવામાં આવે છે તેને તું રજોગુણી જાણ. તો આપણે ઘણીવાર ભૌતિક લાભ માટે થઈ અને કર્મકાંડોને ને બધું કરાવતા હોઈએ છીએ, તેને ભગવાને રજોગુણી કહ્યા છે. પછી એમાં યજ્ઞ, દાન, તપ જે પણ આવી ગયું બધું જ રજોગુણમાં આવે. આપણે ભૌતિક ઈચ્છાઓ માટે આપણી થઈ અને આપણે આ કર્મકાંડો કરાવતા હોઈએ છીએ, તો એ પણ રજોગુણમાં તો આ એ ધનનો અપવ્યય છે, એ ભગવાન અહીંયા કહી રહ્યા છે. એ પછી 13મો શ્લોક છે, એમાં ભગવાન કહે છે, જે યજ્ઞ શાસ્ત્રોક્ત નિર્દેશોની ઉપેક્ષા કરીને પ્રસાદ વેચ્યા વિના, વેદ મંત્રોના ઉચ્ચારણ વગર, પૂર્વોત્તરની દક્ષિણા આપ્યા વિના અને શ્રદ્ધા વગર કરવામાં આવે છે તે તામસી યજ્ઞ કહેવાય છે. તો જેને કહેવાય કે કેટલીક વખત જે કહેવાય કે ભાઈ અમુક લોકો કોઈ દેવને ધન લાભ માટે પૂજે છે અને પછી ધન સપોઝ મળી પણ જાય તો એ શાસ્ત્રોની આદેશોની અવગણના કરીને તે ધનને મનોરંજન એટલે આપણી ઇન્દ્રિય તૃપ્તિ માટે આપણે યુઝ કરતા હોઈએ છીએ. તો આવા ધાર્મિક કર્મકાંડના દેખાવો જે છે એ બધા સાત્વિક નથી. તો આ બધા તમો ગુણમાં આવે છે એવું ભગવાન અહીંયા કહી રહ્યા છે કે આ બધું તમો ગુણમાં આવે. તો આપણે ઝાડના મૂળમાં પાણી આપવાનું છે. અને આ જો કેવા બધા તોફાની તત્વો આવી રીતે બધું જે આ બાજુમાં ચિત્ર આપણે જોઈ રહ્યા છીએ કે તોફાની તત્વો આ બધું આવા જેને કહેવાય ને કે આવું નુકસાન કરે ને પછી ફાળો ઉઘરાવવા માટે નીકળે, પણ આ બધી વસ્તુઓમાં પણ આ બધું પણ કેવું છે, તમો ગુણમાં આવે. તો આપણે આ ભસ્માસુર જે છે રાક્ષસ હતો અને જેને કહેવાય કે એને ઈચ્છા હતી કે ભાઈ હું જેને કહેવાય કે હું સુપિરિયર થઈ જાઉં. પહેલાના તો રાક્ષસો બધા એવા તપ કરતા. આપણે હિરણ્યકશિપુનો પણ ઉદાહરણ જોયેલું કે હિરણ્યકશિપુએ અમર થવા માટે અને દેવોને દબાવવા માટે થઈ અને તપ કરેલું અને ભગવાનને બ્રહ્માજીને પ્રસન્ન કરેલા. પછી બ્રહ્માજીએ દિવ્ય જળ છાંટી અને એને જેને કહેવાય ને હજારો વર્ષ તપ કરેલું. એવી રીતે આ ભસ્માસુર છે એ પણ સુપિરિયર થવા માટે તપ કરતો હતો અને એના માટે શિવજીને, અને આ તમો ગુણ કહેવાય ને, આ રાક્ષસી વૃત્તિ એટલે તમોગુણી. હવે તમોગુણી જે જીવો હોય એ શિવજીને ભજતા હોય. શિવજી એકચ્યુઅલી ભગવાન પાસે આ જે તમોગુણી જે જીવો હોય છે ને એને બચાવવાનું કાર્ય હાથમાં લીધું છે ભગવાન શિવે. તો આ રીતે જે શિવજી જે છે એ શિવજીને પ્રસન્ન કર્યા તપ કરીને, અને શિવજી પ્રસન્ન થયા અને જેને કહેવાય કે શિવજીને પ્રસન્ન થઈ અને પછી ભસ્માસુરને કહે છે કે ભાઈ માંગવું હોય એ માંગ. શિવજી તો ભોળા છે અને આ ભસ્માસુર શું માંગે છે કે ભાઈ હું જેના ઉપર હાથ મૂકું એ બળીને રાખ થઈ જાય. એટલે એ જેને કહેવાય ને કે એ પછી શિવજી એ તો કહી દીધું તથાસ્તુ, પણ એ પછી ભસ્માસુર જે છે એ શિવજી ઉપર જ હાથ મૂકવા માટે જેને કહેવાય ને કે શિવજી ઉપર જ હાથ મૂકવાની પહેલા જ પેંતરો રચે છે અને શિવજી ભાગે છે. ભસ્માસુર પાછળ દોડે છે અને કે ભાઈ હું શિવજીને જ ભસ્મ કરી નાખું. હરે કૃષ્ણ. જસ્ટ અ મિનિટ. તો આ શિવજીને ભસ્મ કરી નાખે છે અને શિવજીને ભસ્મ કરવા માટે દોડે છે ભસ્માસુર. અને પછી ભગવાન જે છે એ બચાવવા માટે શિવજીને આવે છે અને શિવજી બચાવવા માટે આવે છે ભગવાન. અને ભગવાન જેને કહેવાય ને કે ભસ્માસુરને કહે છે ઇમ્પોર્ટન્ટ ફોન આવે છે, જરા પ્લીઝ. તો ભસ્માસુરને ભગવાન કહે છે કે ભાઈ આ તું શિવજી જેવાનું તું માની રહ્યો છે. આ શિવજીનું વરદાન જે તને આપ્યું એ શિવજી જેવાનું તું માની રહ્યો છે અને એમના કઈ વરદાન થોડી સાચા પડે. અને ભગવાન તો હોશિયાર અને વિનાશ કાળે વિપરીત બુદ્ધિ મનુષ્ય જેવો કહેવાય ને કે ભાઈ. એટલે ભસ્માસુરને ભગવાન કહે છે કે ભાઈ જો તું તારા માથા ઉપર જ હાથ મૂક, એવું કાંઈ થશે નહીં. એટલે ભસ્માસુર જે છે પોતાના માથા ઉપર હાથ મૂકી દે છે અને પોતે જ બળીને રાખ થઈ જાય છે. કેવા આમ જેને ચતુરાઈથી ભગવાને કેવું શિવજીને બચાવી લીધા. તો
પણ આ બધું જે છે એ કેવું પોઈન્ટ છે કે તમો ગુણી ભસ્માસુરે જે યજ્ઞ કરેલા અને તપ કર્યું એ તામસી હતા. ક્યાં હું कितना सोना गया जरा लो ना लिया है पहले फोन कर लिए તો આ જે ભસ્માસુર જે છે એ આવી રીતે બળીને રાખ થઈ જાય છે અને તામસી કહેવાય. 14મા શ્લોકમાં ભગવાન કે છે પરમેશ્વર બ્રાહ્મણો ગુરુ તથા માતા પિતા જેવા વડીલોની પૂજા કરવી અને પવિત્રતા સરળતા બ્રહ્મચર્ય તથા અહિંસાનું પાલન કરવું એ શારીરિક તપ કહેવાય છે. હવે ભગવાન તપ વિશે સમજાવે છે. તો ભગવાને કીધું કે બ્રાહ્મણો ગુરુઓ માતા પિતા જેવા વડીલોની પૂજા કરવી અને પવિત્રતા સરળતા બ્રહ્મચર્ય તથા અહિંસાનું પાલન કરવું એ શારીરિક તપ કહેવાય. હવે ભગવાન જે છે જો આપણી સંસ્કૃતિ આપણું કલ્ચર કેટલું જેને કહેવાય ને કે આમ ભવ્ય છે, ભવ્ય કેવું જોઈએ આ કલ્ચર આપણું જે આપણે ભારત ભૂમિમાં જન્મ લીધો ને એ પણ આપણે ભાગ્યશાળી કહેવાઈએ. પણ અત્યારે બધાને જેને કહેવાય કે ભાઈ વિદેશોમાં જવું છે. તો આ કલ્ચર જે છે ખૂબ આપણું જેને કહેવાય સંસ્કૃતિ જબરજસ્ત પરમેશ્વર બ્રાહ્મણો ગુરુ તથા માતા પિતા આપણા જેને કહેવાય ને આપણે તો પહેલા અત્યારે એ બધું હવે તો યાદ પણ નથી રહેતું બાળકોને કે ભાઈ સવારે ઉઠીને માતા પિતાને પગે લાગવું જોઈએ. પણ આપણે નાના હતા તો આ બધી જેને કહેવાય ને ફોલો કરતા હતા. તો અત્યારે તો શું થઈ ગયું છે કે ભાઈ આપણે એવી અંગ્રેજ સંસ્કૃતિ પાછળ ભાગી રહ્યા છીએ અને બધાને યુ ફ્રેન્ડ હોય તો પણ યુ, માતા પિતા હોય તો પણ યુ, ને નાનો ભાઈ હોય તો યુ, એવરીબડી યુ. તો આ જે છે ને આપણે આ બધી આપણી આ મોગલો આવ્યા અને અંગ્રેજો આવ્યા ને એને એ બધાએ છે ને આપણી શ્રદ્ધાને તોડી નાખી છે. અને એ જે બધી સંસ્કૃતિ આપીને ગયા ને એને પાછળ આપણે ગાડરિયા પ્રવાહની જેમ આપણે એને ફોલો કરતા ગયા. પણ આપણી ભારતીય સંસ્કૃતિ જુઓ કેટલી વૈભવશાળી અને જેને કહેવાય ને કે દિવ્ય ભવ્ય છે. તો આપણા શાસ્ત્રોમાં જેને કહેવાય કે જ્ઞાન કેટલું જબરજસ્ત જ્ઞાન છે. તો આપણું કલ્ચર છે એ શાસ્ત્રોમાંથી આવ્યું છે અને ભગવદ્ ગીતામાંથી ભગવાનના હૃદયમાંથી આવેલું છે. ભગવાને જેને કહેવાય ને વેદોનું જ્ઞાન પહેલા બ્રહ્માજીને આપ્યું ને બ્રહ્માજી દ્વારા પછી સૃષ્ટિની રચના થઈ અને વેદવ્યાસજીએ આ બધા ઉપનિષદો પુરાણો અને વેદો અને બધાને લિપિબદ્ધ કર્યા અને એમાંથી આ પરંપરા દ્વારા આવેલું અત્યારે આપણે આ જ્ઞાન લઈ રહ્યા છીએ. તો શારીરિક તપ કયું છે પવિત્રતા સરળતા બ્રહ્મચર્ય અહિંસા એ આપણે ખૂબ સરસ રીતે કાલના અધ્યાયમાં આપણે જોયું હતું. તો મનુષ્ય જીવન કેમ આપેલું છે તો આપણે આવા નાના નાના તપ આપણે સિલેક્ટ કરી અને આચરણમાં મૂકવાના છે. તો આ બધા તપ છે. તો આમાં ભગવાને કીધું કે નમસ્કાર આપણે ભગવાનને કેમ કરવાના કે મન મના ભવ મત ભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ. આપણે 9મા અધ્યાયનો શ્લોક જોયેલો. તો નમસ્કાર કરવા એ પણ તપ છે, સાયન્સ છે. જેમ જેમ આપણે ભગવાનને નમસ્કાર કરતા જશું તો એમ આપણો મિથ્યા અહંકાર જે છે એ દૂર થતો જશે. અને નમસ્કાર કરવાનું પણ એક સાયન્સ છે. મિથ્યા અહંકાર આપણો ધીરે ધીરે ઓછો થાય છે. અને અહિંસાને પણ ભગવાને શારીરિક તપ કીધું છે. તો આ ખૂબ જરૂરી છે. ભગવાનને તો આપણે વારંવાર નમસ્કાર કરવાના જ છે. એ પછી આપણે ગુરુ અને આપણા માતા પિતાને જેને કહેવાય કે એમનું સન્માન સાચવવું જોઈએ. અને અત્યારે તો જો વૃદ્ધાશ્રમ કેટલા વધી રહ્યા છે. તો એ પણ જેને કહેવાય ને કે આ બધું કેમ વધી રહ્યું છે કેમ કે આપણે આ ભગવદ્ ગીતાને આપણા પ્રેમ પત્રને આપણે ઉઠાવ્યો નથી, વાંચ્યા નથી, આપણે મનન નથી કર્યું, આત્મસાત નથી કર્યું, એટલે આ બધું વધી રહ્યું છે. અનાથાશ્રમ, વૃદ્ધાશ્રમ કેટલું આમ જેને કહેવાય ને કે દુઃખ થાય આપણને. તો ગુરુઓ એવરી ઇસ્કોન મંદિરમાં પ્રભુપાદની રોજ સવારે આરતી પણ થતી હોય છે અને ગુરુની જેને કહેવાય ને ગુરુ આરતી કરવામાં આવતી હોય છે. તો આ પણ જરૂરી છે કે ગુરુને આદર અને પ્રમાણભૂત ગુરુ કરવા એ જેને કહેવાય ને આપણે રાઈટ ડિરેક્શનમાં આપણે જઈએ. જો પ્રમાણભૂત ગુરુ કરીએ તો આપણે રાઈટ ડિરેક્શનમાં જઈએ છીએ, નહીં તો પછી આપણું પતન થવાના પણ ચાન્સીસ હોય છે. તો 15મો શ્લોક ભગવાન કે છે સત્ય પ્રિય લાગે એવા હિતાવા અને બીજાને ઉદ્વેગ ન પમાડનારા વચનો બોલવા તથા વૈદિક ગ્રંથોનો નિત્ય પાઠ કરતા રહેવું એ વાણીનું તપ છે. પહેલા ભગવાને શારીરિક તપ કીધું અને હવે ભગવાન વાણીનું તપ કહે છે. તો આપણે જોયું તો મન વચન અને કર્મ. તો મનના તપ આપણને ખબર છે કે હવે કયા કયા છે. વાણીનું તપ આપણે કોઈને ઉદ્વેગ અનુદ્વેગમ કર્મ વાક્યમ
ભગવાને કીધું. તો ઉદ્વેગ પમાડે એવા વાક્યો આપણે કેવા કોઈને ન જોઈએ. તો આપણે ઘણીવાર હાર્શ વર્ડ્સ બોલી દેતા હોઈએ છીએ કોઈને, તો એ ન કરવું જોઈએ. આપણે જોયું ને કે આખી ભગવદ્ ગીતામાં ભગવાને અર્જુનજીનું મોરલ જેવું એમને નાનમ ન આવે, અને કેવું કે આમ સરસ વિશેષણો આપી અને એમનું મોરલ હાઈ પણ કરતા ગયા, અને એમને જેને કહેવાય કે યુદ્ધ કરવા માટે તૈયાર પણ કરતા ગયા. તો આ એક ભગવાનની ક્વોલિટી છે. ભગવાનને કૃષ્ણમ વંદે જગતગુરુ કેમ કીધા છે? ભગવાન પાસેથી આ બધું આપણે અપનાવવાનું છે, અને અર્જુનની જેમ આપણે ભગવાનના ભક્ત બનવાનું છે. તો આ જ્ઞાન જે છે આપણામાં આત્મસાત થશે ધીરે ધીરે. અને આપણું જોયું હતું કે પર્સનાલિટી અને કેરેક્ટર, આપણું જેને કહેવાય ને કે કેરેક્ટર ક્યારે આપણું ઓળખાય? જ્યારે આપણો વાણી, વર્તન, વ્યવહાર આપણું સારું હોય, એના ઉપરથી આપણી કેરેક્ટરની આપણી જાણ થતી હોય છે. તો આ રીતે ભગવાને કીધું કે વૈદિક ગ્રંથોનો નિત્ય પાઠ કરતા રહેવું એ વાણીનું તપ છે. સ્વાધ્યાય, અહીંયા પણ ભગવાને સ્વાધ્યાય શબ્દ યુઝ કર્યો છે. સ્વાધ્યાય અભ્યાસનમ ચૈવ વાંગમયમ તપ ઉચ્યતે. તો આ બધા ખૂબ જરૂરી, ખૂબ સરસ સુંદર શ્લોકો છે. હવે ભગવાન કે છે, અને સંતોષ, સરળતા, ગાંભીર્ય, આત્મસંયમ તથા જીવનની શુદ્ધિ આ સર્વ મનના તપ છે. મનના તપ માટે આપણે જેને કહેવાય કે આ બધા ગુણો ક્યારે આવશે? જ્યારે આપણે ભગવાનમાં મન એકાગ્ર કરીશું. આ આર્ટિફિશિયલી જો કરવા જશું ને તો આ મન તો ચંચળ છે, ઉચ્છંકલ છે, કૂદકા મારતું હોય છે, એ થશે જ નહીં. તો આપણે જેમ જેમ ભગવાનમાં મન એકાગ્ર કરીશું, આપણે ભક્તિ સેવામાં ભગવાનની પરોવાઈશું, તો આ બધા ગુણો જે છે ને એ આપોઆપ ડેવલપ થતા જશે. આપણે એના માટે કોઈ મહેનત કરવાની જરૂર અલગથી રહેતી નથી. તો આ જરૂરી છે. ભગવાને કીધું દુનિયાવી લાભની ઈચ્છા ન કરનારા તથા કેવળ પરમેશ્વરમાં જ પરોવાયેલા મનુષ્યો દ્વારા દિવ્ય શ્રદ્ધાપૂર્વક કરેલું એ 3 પ્રકારનું તપ સાત્વિક કહેવાય છે. તો હવે ભગવાને કીધું આપણને કે દુનિયાવી લાભ એટલે આપણી જે ભૌતિક ઈચ્છાઓ માટે થઈ અને આપણે કર્મ કરવા ન જોઈએ. તો અને દુનિયાવી આપણે નિષ્કામ કર્મ કરવા જોઈએ. પરમેશ્વરમાં જ પરોવાયેલા મનુષ્યો દિવ્ય શ્રદ્ધાપૂર્વક કરેલું 3 પ્રકારનું તપ સાત્વિક કહેવાય છે. તો આવા તપ આપણે કરવા જોઈએ. નિષ્કામ કર્મ આપણે કરવું જોઈએ. તો આપણે એકચ્યુઅલી મટીરિયલ બેનિફિટ વિચારતા હોઈએ છીએ, પણ આપણે ભગવાનને કહીએ કે ભાઈ ભગવાન તારી ભક્તિ કરવાની શક્તિ આપ, અને પછી જો આ બધા તપ કરીએ તો આ સાત્વિક તપ કહેવાય. 18મા શ્લોકમાં ભગવાન કહે છે, જે તપ દંભપૂર્વક તથા સત્કાર, સન્માન તેમજ પૂજા પામવા માટે કરવામાં આવે છે તે રાજસી કહેવાય છે. તે ચંચળ તથા અશાશ્વત હોય છે. ભગવાને કીધું દંભપૂર્વક, સત્કાર માટે એટલે માનની ઈચ્છા રાખવા માટે થઈ અને આપણે કરતા હોય છે. આપણને થાય ને કે ભાઈ હવે આટલું ધન સંપત્તિ ભેગું થઈ ગયું છે, ભાઈ હવે તો મૃત્યુ તો થવાનું જ છે, આપણે પુણ્યનું ભાથું બાંધીએ અને આપણે શું કરીએ? પછી આપણે સમાજમાં એવી સંસ્થાઓમાં આપીએ અને આપણી જ્ઞાતિમાં, અને જેને કહેવાય ને કે પણ એના પાછળની ઈચ્છા શું હોય કે ભાઈ આપણને માન મળે, સન્માન મળે, જ્ઞાતિમાં, સમાજમાં મારો મોભો જેને કહેવાય ને કે સચવાય, કે ભાઈ એટલે આવી જે ઈચ્છાઓ સાથે આપણે કરીએ છીએ તો એ રજોગુણમાં આવે છે. ભગવાને કીધું રાજસી કહેવાય છે. રાજસી એટલે રજોગુણી. તો અને એ ચંચળ તથા અશાશ્વત હોય છે. તો ભગવાને યજ્ઞ, દાન, તપ જે પણ આપણે કરીએ છીએ એ રજોગુણમાં આવીને જો કરીએ છીએ તો એ ધનનો અપવ્યય છે. ખૂબ સરસ પ્રભુપાદે આ બધા શ્લોકો ખૂબ સરસ ભગવદ્ ગીતામાં સમજાવેલા છે. તો 19મો શ્લોક કે છે, મૂર્ખામીને વશ થઈ આત્મ ઉત્પીડિત માટે અથવા બીજાઓનો વિનાશ કરવા કે હાનિ પહોંચાડવા માટે જે તપ કરવામાં આવે છે તે તમો ગુણ વાળો હોય છે. અહીંયા પણ જો ભગવાને પાછો આપણને મીઠો તપકો આપ્યો છે. મૂઢ શબ્દ આવ્યો. મૂઢ ગ્રહેણાત્મનો. તો મૂઢ એટલે મૂર્ખ. તો આપણે આ જેને કહેવાય કે આ જરૂરી છે. તો હિરણ્યકશિપુનું આપણે ઉદાહરણ જોયું હતું કે ભાઈ દેવોનો વધ કરવા અને અમર થવા માટે ભગવાનનો તો અને પછી ભગવાને એનો સંહાર પણ કર્યો છે. તો અસંભવ વસ્તુઓ માટે તપ કરવું એ તામસી કહેવાય છે. ભગવાન અહીંયા એવું કહી રહ્યા છે. હવે ઘણા લોકો એવું તપ કરતા હોય ને કે ભાઈ શરીરને પછી હાનિ પહોંચે ને કષ્ટ પહોંચે ને, તો આ રીતે આપણે ગાડરિયા પ્રવાહમાં આવી અને આ રીતે તપ ન કરવા જોઈએ. જો શરીર સચવાશે તો આપણે ભગવાનનું કર્મ કરી શકીશું ને. એ જ નહીં થાય તો પછી આપણે કેવી રીતે કરી શકીશું અને ભક્તિમાં આગળ આવી શકીશું? એ પણ મહત્વનું છે. તો
તો અમુક દિવસે ઉપવાસ કરીએ તો આપણે કાલે વાત થઈ હતી કે થોડું પેટને ખાલી રાખીએ તો સારું લાગે, અંદરના અવયવોને પણ આરામ મળે. આજે 11નો ઉપવાસ આપણે કેમ કરવાનો, સાયન્સની દ્રષ્ટિએ જોઈએ તો ભગવાને એવી વ્યવસ્થા કરેલી છે કે ભાઈ આપણા અંદરના અવયવો જે છે એ જેને કહેવાય કે આપણે ખાતા નથી તો પોતપોતાની સફાઈ ચાલુ કરે છે. તો આપણે જેમ કેવું કે ભાઈ આપણને ચપ્પુ વાગે કે જે અને લોહી નીકળે તો આપોઆપ કેવી ચામડી સંધાઈ જાય છે અમુક ટાઈમ પછી કોઈને વાગ્યું હોય ને હાડકું તૂટી ગયું હોય તો પછી કેવું કે ભાઈ ડોક્ટર ઓલું પ્લાસ્ટર બાંધી દે, તો એ પ્લાસ્ટર બાંધે તો શું એમાં અંદર દવા નાખે છે? કેવું અંદર તો કેવું હાડકું આપોઆપ સંધાઈ જાય છે, ખાલી આપણે હાથને સાચવવાનો હોય કે પગને જ્યાં પણ થયું હોય એ પાર્ટને સાચવવાનો હોય એટલે ખાલી પ્લાસ્ટર બાંધી દે, પણ અંદર કેવી વ્યવસ્થા ભગવાને કરેલી છે કે હાડકું આપોઆપ સંધાઈ જાય. આ હાડકું જેને કહેવાય ને કે એવી રીતે ભગવાને અંદરના અવયવોની એવી રીતે રચના કરેલી છે ને એ કે નથી ખાતા તો આપણે જેને કહેવાય ને કે અવયવો સફાઈ કરે છે પોતાની, અને એ પછી સફાઈ કર્યા પછી આપણે પાછા પોતપોતાના કામ સારી રીતે કરી શકે. એટલે એ રીતે વ્યવસ્થા કરેલી છે ભગવાને અંદરના અવયવોની, અને આ પાછું જરૂરી છે આપણી આધ્યાત્મિક પ્રગતિમાં. આ જરૂરી છે આપણે એટલા માટે ઉપવાસ જે છે શાસ્ત્રોમાં લખેલા છે, અને આ ઉપવાસનું મહત્વ પણ સમજાવેલું છે શાસ્ત્રોમાં. તો આ રીતે જેને કહેવાય ને કે આ આપણે આખી જેને કહેવાય કે ખા કરવાની વૃત્તિ, અને એને આપણે જેમ જેમ જો ભક્તિમાં આગળ વધતા જઈશું ને એમ આપણી આ વૃત્તિઓ પણ ધીરે ધીરે જેને કહેવાય ને કે નાશ પામતી જશે. આપણે એના માટે અલગથી મહેનત કરવાની જરૂર હોતી જ નથી. તો આ જેને કહેવાય ને ભગવાનની એક ભક્તિની શક્તિ છે. તો આ ખૂબ જરૂરી છે આ બધું સમજવું કે આપણે કેવો આહાર લેવો જોઈએ. મન અને શરીરના અને વાણીના તપ કીધા ભગવાને. તો એટલે જેને કહેવાય ને કે ભાઈ અતિશય વર્જિતમ, તો આ અતિરેક કરીએ તો તબિયતને નુકસાન પણ થાય. એટલે બધું જે છે બેલેન્સમાં કરવાનું છે આપણે. વિષ્ણુ હવે ભગવાન દાન માટે સમજાવે છે. જે દાન કર્તવ્ય સમજીને કોઈ બદલાની આશા વિના યોગ્ય સ્થાને તથા સમય અને સુપાત્ર વ્યક્તિને અપાય છે તે સાત્વિક કહેવાય છે. તો આ બહુ ઇમ્પોર્ટન્ટ છે કે જો ભગવાને કીધું જે દાન કર્તવ્ય સમજીને, ઇવન કોઈ બદલાની આશા વિના, યોગ્ય સ્થાને અને તથા સમયે, અને પાછું સુપાત્ર વ્યક્તિને. તો એટલે જ વૈદિક સાહિત્યમાં એવા મનુષ્યને દાન આપવાની ભલામણ થઈ છે કે ભાઈ આધ્યાત્મિક કાર્યોમાં પરોવાયેલો હોય. એટલે આપણે અવિચારીપણે દાન આપવાની ભલામણ થઈ નથી શાસ્ત્રોમાં. દાન કોઈ તીર્થસ્થાનમાં, મંદિરમાં, ઇવન વૈષ્ણવ ભક્તને આપવાની ભલામણ થઈ છે. ઘણીવાર નિર્ધન માણસને આપણે કરુણાવશ થઈ અને દાન આપી દઈએ છીએ, પરંતુ એ પછી જેને આપણે કાલે પણ એક ફોટામાં જોયું હતું કે ભાઈ આપણે એ રીતે દાન આપી દઈએ અને એ પછી એ વ્યક્તિ એનાથી પછી કયું કામ કરે છે એ આપણને ખબર નથી. તો એ ખોટું કામ એ ધનથી કરે છે તો એનું પાપ એને તો લાગે જ છે, સાથે આપણને પણ લાગે છે. તો આ બલિ મહારાજનો ફોટો છે, અને બલિ મહારાજ જે છે એ કેને કહેવાય ને વામન સ્વરૂપે ભગવાન આવ્યા, અને જેને કહેવાય 3 ડગલામાં પૃથ્વી આખી માંગી લીધી. તો અને બલિ મહારાજના જે ગુરુ જે છે એ ત્યાં એમને સમજાવે છે કે ભાઈ આ યોગ્ય નથી, આ તો જેને કહેવાય ને કે ભાઈ સાક્ષાત સામે ગુરુ સમજાવે છે કે ભાઈ આ તો બધું લઈ લેશે, પણ તે છતાં પણ બલિ મહારાજ કહે છે કે ભાઈ નહીં, આ મારો જે સમય જે છે અત્યારે એપ્રોપ્રિએટ છે તો મારે આપી દેવું જોઈએ. તો સામે તો સાક્ષાત ભગવાન હતા, નારાયણ હતા. તો જે પ્રહલાદ મહારાજ જે છે બલિ મહારાજના દાદા થાય. તો પ્રહલાદ તો કેવા ખૂબ મોટા ભક્ત હતા, અને બલિ મહારાજ વિચારે છે કે ભાઈ મારા દાદા આવા ભક્ત હતા અને તો હું કેમ પાછો પડું. તો 3 ડગલામાં આખી પૃથ્વીને ભગવાન માંગી લે છે અને આપી પણ દે છે. તો આ જેને કહેવાય ને કે આ એકદમ સાત્વિક. આપણે સેકન્ડ લેવલની જે લિંક જે છે એ મુકાઈ ગઈ છે ગ્રુપમાં. સેકન્ડ લેવલમાં 2 ઓપ્શન છે, એક સદાચાર કોર્સ છે, સદાચાર, અને એક છે ભક્તિ શાસ્ત્રી કોર્સ. તો સદાચાર જે છે એ જેને કહેવાય ને કે વૈષ્ણવ એટિકેટ એમાં સમજાવવામાં આવે છે કે ભાઈ વૈષ્ણવ કોને કહેવાય અને વૈષ્ણવ થવા માટે શું કરવું જોઈએ. અને એના માટે ખૂબ સરસ રીતે 6 થી 8 વીકનો કોર્સ છે, અને ખૂબ સરસ કોર્સ છે, એ પણ આપણે કરવો જોઈએ. એ સેકન્ડ લેવલ પછી આ કોર્સમાં સામેલ થવાનું હોય છે,
અને એમાં આ રીતે હવે આપણે સમજીએ કે ભાઈ એમાં શું સમજાવવામાં આવે છે. તો જેને કહેવાય કે તુલસીજીનું મહત્વ, એ પછી તુલસીજીનું મહત્વ, તુલસીને આપણે પાણી આપવું જોઈએ, એ પછી તુલસીનું મહત્વ શું છે, તુલસી જેને કે ભાઈ આપણા ઘરમાં રાખવા જોઈએ, તો એ બધું સમજાવવામાં આવે છે. એ પછી આપણે કે ભાઈ વૈષ્ણવ થવા માટે આપણે શું કરવું જોઈએ, ભગવાનની જપમાળાનું મહત્વ અને એ બધું સમજાવવામાં આવે છે. સદ અને આચાર એટલે સદાચાર એટલે વૈષ્ણવ થવા માટે જે પણ આચાર સંહિતા જે જોઈએ એ બધું સમજાવવામાં આવે છે કે આપણે શું શું કરવું જોઈએ. તો આ એ સદાચાર કોર્સ છે. એ પછી ભક્તિ શાસ્ત્રી જે કોર્સ છે, તો ભક્તિ શાસ્ત્રી કોર્સમાં સપોઝ આપણને તમે એકદમ જેને કહેવાય ને કે આ ભગવદ્ ગીતાના ડિટેલમાં જવા માંગતા હોય તો એ ભક્તિ શાસ્ત્રી કોર્સ છે. પણ એમાં થોડા જેને કહેવાય ને કે આપણે થોડા નિયમોને ફોલો કરવાના છે કે ભાઈ એમાં એક માળા જરૂરી છે કે એક માળા તો રોજ કરવી પડશે. એ પછી છે સાધના ચાર્ટ ભરવાનો હોય છે. એમાં થોડાક આપણે નિયમોનું પાલન જરૂરી બનાવેલું છે, કેમ કે આ જરૂરી છે આપણા જીવન માટે થઈને. એટલા માટે થોડું જેને કહેવાય ને કે ભાઈ એક નિયમો બનાવેલા છે કે ભાઈ આ કરવું પડશે. તો આ જે છે સાધના ચાર્ટ, એમાં સાધના ચાર્ટમાં પણ આપણે જેને કહેવાય કે તુલસીને પાણી આપ્યું કે નહીં, એ પછી આપણે ભગવદ્ ગીતા વાંચી કે નહીં, આપણે ભલે 5 મિનિટ વાંચી હોય, 10 મિનિટ વાંચી હોય કે જેટલું પણ થયું હોય, ન વાંચી હોય, એ દિવસમાં કંઈક એવું આપણે કોઈ અનુકૂળતા ન હોય, ન વાંચી હોય તો નથી વાંચી એવું લખવાનું. પણ એ સાધના ચાર્ટ ભરવાનો હોય છે. તો આપણે જે કંઈ પણ ભગવાન માટે કર્મ કર્યા હોય એ સાધના ચાર્ટમાં ભરવાનું હોય છે. તો આપણે આ જેમ કેવું કે ભાઈ લેવલ 1 માં અત્યારે તમે 18 દિવસનો આ કોર્સ કર્યો તો એમાં કોઈ નિયમો નહોતા, પણ હવે આપણે થોડા હાઈ રિસ્પોન્સિબિલિટીમાં જઈએ છીએ. જો ભગવદ્ ગીતાને આપણે સરસ રીતે ડિટેલમાં હજી સમજવી હોય તો આ ભક્તિ શાસ્ત્રી કોર્સમાં તમે જોડાશો તો સારું થશે. તો એને કહેવાય ને કે ભાઈ એટલા એકદમ જેને કહેવાય કે સ્ટ્રિક્ટ નિયમો નથી, પણ આ સાધના ચાર્ટ જે છે એ રોજ ભરવાનો રહેશે. જેને ઓનલાઈન ભરતા ન ફાવતું હોય તો એને પ્રિન્ટ આઉટ જેને કહેવાય ને કે ભાઈ પ્રિન્ટ કરાવી અને પછી એ લખી અને પછી ફોટો મોકલી શકે છે. તો એ રીતે પણ જે ન કરી શકતા હોય એ લોકો એ રીતે કરી અને સાધના ચાર્ટ ભરી શકે છે અને મોકલી શકે છે. તો જેને કહેવાય કે ઈઝી છે બધું, પણ આપણે એક જેને કહેવાય મનને મજબૂત કરવું પડે કે ભાઈ એક માળા તો હું રોજ કરીશ. એટલે જેને કહેવાય ને કે એક નિયમ છે કે ભાઈ એક માળા તો કમ્પલસરી છે. તુલસીને પાણી આપ્યું કે નહીં, તુલસીને જળ અર્પણ કર્યું કે નહીં, પછી મંગલા આરતી કરી કે નહીં. તો આ બધા થોડાક આપણે ઘણીવાર શરૂઆતમાં મંગલા આરતી કરવામાં આપણને તકલીફ પણ થતી હોય છે, પણ એકવાર મંગલા આરતી કરી અને શરૂઆતમાં ભલે આપણે થોડી વાર સૂઈ જઈએ, પછી ધીરે ધીરે આદત કેળવાય તો એ પછી આદત કેળવાય પછી આપણે જેને કહેવાય ને કે મંગલા આરતી કરતા થઈ પણ જઈએ છીએ. ઘણા એવા ભક્તો છે કે અત્યારે લેવલ 3 માં પહોંચી ગયા છે અને મંગલા આરતી પણ કરે છે, રોજની 16 માળા પણ કરે છે. તો એટલે આ બધું ધીરે ધીરે છે ને આપોઆપ થઈ જતું હોય છે. આપણે એના માટે જેને કહેવાય કે ઘણા તો એવા છે કે ભાઈ 2-3 માળામાંથી સીધા 16 ઉપર પણ આવી ગયા છે. તો આ થોડુંક જેને કહેવાય ને કે નાનું કમ્પલસરી વસ્તુઓ જે છે એ આપણે આ સાધના ચાર્ટમાં ભરવાની હોય છે. તો આ એક જરૂરી છે. તો આ માતાજી ભક્તિ શાસ્ત્રી કોર્સમાં આપણે આ કરવાનું રહેશે. અને સદાચાર કોર્સ તમે 2 કોર્સ સાથે પણ કરી શકો છો. સદાચારમાં આ વૈષ્ણવ એટિકેટ સમજાવવામાં આવશે અને બધાનું મહત્વ સમજાવવામાં આવશે કે ભાઈ આપણે તિલક પણ કેમ કરવું જોઈએ અને એ રીતે બી બધું સમજાવવામાં આવે. એ પછી આ જેને કહેવાય તુલસીજીનું મહત્વ અને આ જે પણ બધું છે એ બધું સદાચારમાં મહામંત્રના જાપનું મહત્વ. અને આ ભક્તિ શાસ્ત્રીમાં આપણે ભગવદ્ ગીતાને તો ડિટેલમાં લેવાની જ છે, સાથે સાથે આ બી પણ થોડું જેને કહેવાય કે નાના નાના નિયમોને પણ સમજવાના છે. તો ભક્તિ શાસ્ત્રીમાં અને પાછું ભક્તિ શાસ્ત્રીમાં કોર્સમાં એક્ઝામ પણ આપવાની રહેશે. હવે આ ફર્સ્ટ લેવલમાં તમે 18 દિવસનો કોર્સ કર્યો, તમે ક્વિઝ ભરી ન ભરી એનું કોઈ કમ્પલ્સન નથી, પણ જેને કહેવાય કે લેવલ 2 માં આવો છો તે એક્ઝામ આપવી પણ કમ્પલસરી છે, એ પણ આપવાની રહેશે. એમાં પણ તમે ઈઝી આપી શકશો. તો એ પણ તો આ રીતે ભક્તિ શાસ્ત્રી કોર્સ અને સદાચાર કોર્સ જે છે આ 2 અલગ અલગ આ રીતે ડેવલપ કરવામાં આવ્યા છે. તો તમારે જે પણ કોર્સમાં પણ આમાં ભક્તિ શાસ્ત્રીમાં થોડું આ રીતે એક માળા કરવાની, એક્ઝામ આપવાની
અને એ રીતે થોડું કમ્પલ્ઝન કરવામાં આવ્યું છે. અને આપણા જીવનના ડિસિપ્લિન જે છે એ ખૂબ મહત્વનું છે. એ થોડુંક આપણે સાચવીએ તો આપણે જરૂરથી જેને કહેવાય ને કે આ જ્ઞાનમાં આપણે આગળ વધતા રહીએ. તો આ રીતે છે 2 કોર્સ. તો આપણે 2 કોર્સ સાથે પણ કરી શકો છો અને આ અલગ અલગ પણ જેને કહેવાય કે એક એટલે તમારી જે પણ સમયની અનુકૂળતા હોય એ પ્રમાણે તમારે કરવું જોઈએ. તો આપણે પ્રશ્નોની ચર્ચા જે છે એ આપણે ક્લાસ પછી કરીશું. તમારા જે પણ પ્રશ્નો હોય થોડા નોટ ડાઉન કરીને રાખો આ સેકન્ડ લેવલના વિષયમાં. તો આપણે એ પછીથી લઈશું. આપણે આ અધ્યાયને આજે પૂરો કરીએ અહીંયા. તો વાસ્તવિક દાન ભગવાન, હવે દાનનું જે મહત્વ છે આપણે સમજ્યા. તો હવે ભગવાન કે છે ખોરાક, વાસ્તવિક દાન કેવી રીતે કે શું કરવું જોઈએ. તો વાસ્તવિક દાનમાં ખોરાક હોય તો ભાઈ કે 6 થી કલાકમાં પાછું એ માણસ ભૂખ્યું થઈ જવાનું છે. આપણે થોડોક વધારે આપણે કોઈને આપી દીધું પુરવઠો અને એ પછી પણ એને કહેવાય કે ભાઈ 4 કે 6 મહિના ચાલે. પણ જેને કહેવાય એ પછી કપડાં લઈએ તો કપડાં પણ કેવું કે ભાઈ 6 થી 8 મહિના ચાલે અને એ પાછા ઘસાય એટલે પાછા નવા કપડાં તો જોઈએ જ. તો એ પાછી તો જરૂરિયાત તો એને ઊભી થવાની જ. પણ આ ભગવદ્ ગીતા આપણે ગિફ્ટમાં આપીએ, ભગવદ્ ગીતાનું જ્ઞાન કોઈને આપીએ, એ ઇવન આપણે ક્લાસ જોઈન કરવા માટે કોઈને કહીએ, મંત્રના જાપ કરવાનું કોઈને કહીએ, તો આ બધું જે છે જ્ઞાનનું દાન, એ પછી આ ભગવદ્ ગીતાનું જ્ઞાન. તો આ જે ભક્તિ કરેલી હશે, ભગવાનની કોઈ પણ રીતે સેવા કરેલી હશે, એ જન્માંતર સુધી આપણી સાથે આવવાનું છે. તો આ એટર્નલ અને શાશ્વત જે છે મૃત્યુ પર્યંતનો ફાયદો કરાવે છે. તો આ ખૂબ જરૂરી છે કે આપણે દાન શું કરવું જોઈએ, કેવી રીતે કરવું જોઈએ અને ક્યાં આપવું જોઈએ, સુપાત્ર વ્યક્તિને આપવું જોઈએ. અને આપણે પાછા ગુજરાતીઓ તો કેવું કે ભાઈ પ્રોફિટ લોસ, કેટલા % રિટર્ન બધું વિચારવા વાળા છે. તો આપણે શાશ્વત ફાયદો કરાવવાનો છે લોકોને. તો આ રીતે તમને પણ આ જો કોર્સ ગમ્યો હોય, તમને પણ એમ થાય કે નહીં આ જ્ઞાન લેવા જેવું છે, તો આપણે બીજા લોકોને પણ ઉત્સાહિત કરીએ કે ભાઈ ચલો આ કોર્સમાં જોડાય અને જન્મ મરણના ચક્રમાંથી છૂટે. તો આપણે એવી પણ જેને કહેવાય કે એ સેવા પણ આપણે કરવી જોઈએ. અને કાલના અધ્યાયમાં ભગવાન આ સેવાનું મહત્વ પણ ખૂબ સરસ રીતે, કાલનો અધ્યાય છે ને ભગવાન એકદમ સ્ટ્રેટ ફોરવર્ડ બધું ફટાફટ આમ જેને કહેવાય ને આટલા અધ્યાયોનું એટલું સરસ આમ જ્ઞાન આપી દીધું છે. આપણે જોઈશું કાલે. તો જે દાન અમુક બદલાની અપેક્ષાથી અથવા કર્મફળની ઈચ્છાથી અથવા નામરજીપૂર્વક અપાય છે તે રજોગુણી દાન કહેવામાં આવે છે. જો અત્યારે તો આ બધું બહુ આવું ચાલી રહ્યું છે. બિચારા જેને કહેવાય ને કે સામે માણસને કેટલી નાનમ લાગે આ રીતે આપીએ તો. પણ આવું જેને કહેવાય કે ફોટો પાડી અને પછી ફેસબુક પર અપલોડ કરવાનો કે ભાઈ મેં આટલું કર્યું, લોકોને 10 જણાને કહેવાનું ને 10 જણા જાણે અને ભાઈ કે ભાઈ હા કેટલો મહાન વ્યક્તિ છે કે ભાઈ આટલું બધું કર્યું, આટલું બધું દાન કર્યું, આટલું બધું સરસ કાર્ય કર્યું. પણ આ પણ રજોગુણમાં આવે. ભગવાને કીધું છે રજોગુણી દાન કહેવાય છે. તો આ ન કરવું જોઈએ. જેને કહેવાય ને કે આપણે દાન કરીએ તો આપણા રાઈટ હેન્ડ ને આપીએ તો ડાબો હાથ પણ જાણવો ન જોઈએ. આપણે આવા બધું આપણે સાંભળેલું છે. તો ક્રેડિટ અને કીર્તિ તો તરત મળી જાય, પણ આનાથી ભગવાન કહે છે કે આ રજોગુણમાં આવે છે. તો આ ન કરવું જોઈએ આ વસ્તુ. ભગવાન કે છે અને જે દાન ગમે તેવી અપવિત્ર જગ્યાએ અનુસૂચિત સમયે કોઈ કુપાત્ર માણસને અથવા પરંતુ ધ્યાન અથવા તથા આદર આપ્યા વિના અપાય છે તે તામસી કહેવાય છે. જો અહીંયા પણ આ ચિત્રમાં આપણે જોઈએ છીએ કે શેના માટે માંગી રહ્યો છે, તો આપણે પણ ન કરવું જોઈએ આ વસ્તુ. ભગવાન કે છે સર્જનની શરૂઆતથી ઓમ તત્સત આ 3 શબ્દો પરમ સત્યનો નિર્દેશ કરવા માટે પ્રયુક્ત કરાતા રહ્યા છે. આ 3 પ્રતિકાત્મક અભિવ્યક્તિઓ બ્રાહ્મણો દ્વારા વૈદિક મંત્રનું ઉચ્ચારણ કરતી વખતે તથા બ્રહ્મને સંતુષ્ટ કરવા માટે યજ્ઞો કરતી વખતે પ્રયોજવામાં આવ્યું છે. તો આ જે ઓમ તત્સત જે શબ્દ જે છે, જ્યારે આદિકાળમાં બ્રહ્માજી જ્યારે પ્રથમ જીવ છે બ્રહ્માજી, અને એમને જ્યારે યજ્ઞો કર્યા હતા ત્યારે તેમણે આ 3 શબ્દ દ્વારા જેને કહેવાય કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનો નિર્દેશ કર્યો હતો. ગુરુ પરંપરા દ્વારા પણ જેને કહેવાય કે આ જ સિદ્ધાંતનું પાલન પણ થતું આવ્યું છે. આ મંત્રનું ઘણું મહત્વ છે અને કોઈ પણ કાર્ય ઓમ તત્સત માટે કરવું જોઈએ. અને આ 3 શબ્દો વડે યજ્ઞ તપ દાન આપણે કરીએ છીએ તો એ કૃષ્ણ ભાવના વૃત્તમાં કાર્ય
થાય છે. 28મા શ્લોકમાં ભગવાન કહે છે, હે પાર્થ, પરમેશ્વરમાં શ્રદ્ધા વગર યજ્ઞ, દાન કે તપ રૂપે જે કંઈ કરવામાં આવે છે ક્ષણભંગુર હોય છે, તે અસત કહેવાય છે. આ અસત આ તેમજ આગામી જન્મ બંનેમાં વ્યર્થ જાય છે. જો આપણે પહેલા પણ સમજ્યા કે આપણે કેવી વસ્તુ ગિફ્ટમાં આપવાનું છે કે જેનો આપણે શાશ્વત ફાયદો આપણને મળવાનો છે, કે જન્મો જન્મ સુધી આ બધું આપણી સાથે આવવાનું છે. તો આપણે ક્યાં દાન આપવું જોઈએ, કેવા વ્યક્તિને આપવું જોઈએ, આ બધું સમજવું જોઈએ. તો આ ભગવાને આ 5000 વર્ષ પહેલા આપણને આ બધું જણાવી દીધું છે. તો શ્રદ્ધા વગર જે કંઈ પણ કરવામાં આવે છે તો એક ક્ષણભંગુર ટેમ્પરરી કહેવામાં આવે છે. ભગવાને કીધું આ જન્મમાં તો નહીં પણ આવતા જન્મમાં પણ વ્યર્થ જાય છે. એટલે શ્રદ્ધા સાથે કરવું જોઈએ. તો ભગવાન સાથેનો આપણો જે સંબંધ જે છે એ ડેવલપ કરવો જોઈએ, અને એ ડેવલપ કરીએ આપણે ભગવદ્ ગીતા વાંચીએ, ભક્તિ સેવામાં આગળ વધીએ, મહામંત્રના જાપ કરીએ, સેકન્ડ લેવલમાં આવીએ, મંદિર બનાવવામાં ફાળો અને સેવા પણ જો તમે આપી શકો તો એ આ જે દાનનું આજે મહત્વ જોયું અને આ રીતે આપણે આપીએ છીએ તો એ સત્વગુણી દાન કહી શકીએ આપણે. ભગવાને જ કીધું કે સત્વગુણમાં, અને શાસ્ત્રોએ પણ જેને કહેવાય કે મંજૂરી આપેલી છે સત્વગુણમાં દાન કરવા માટેની. તો અને આ બધું જેને કહેવાય કે ખૂબ જાણવાનું જોઈએ. અને આપણે હવે તો આ એન્ડ ઉપર આવે ને, એટલે હવે આ 18 અધ્યાય પછી આપણે જે કોઈ પણ કર્મ કરીએ તો એને આપણે એક કર્મ કરતા આપણને એક ઝબકારો થવો જોઈએ કે આપણે આ કયું કર્મ કરી રહ્યા છે ને કયા ગુણમાં કરી રહ્યા છીએ. તો આ ખૂબ જરૂરી છે. આજનો અધ્યાય ખૂબ સરસ હતો. તો આપણે ભગવાનને મંત્ર જાપનું પણ ખૂબ મહત્વ છે. આપણે પહેલા જે શરૂઆતમાં જાણ્યું કે હરે શબ્દ જે છે એ હરે છે, આપણા જીવનના કલ્મશને હરે છે. તો આ મંત્રના જાપ આપણે જેટલા વધારે કરી શકીએ તો વધારે સારું છે. જેમ જેમ આપણે મહામંત્રના જાપ વધારતા જશું એમ એમ આપણા શરીરના કલ્મશો અને જીવનના કલ્મશો ઓછા થતા જશે. અને ભગવાન આપણને એવી અનુકૂળતા અને તમને સમય કરી આપશે કે તમને બિલીવ નહીં કરી શકો. ભક્ત હંમેશા જ્યારે એક ડગલું આગળ ચાલે છે ને ત્યારે હંમેશા ભગવાન 10 ડગલા આગળ ચાલતા હોય છે. આ આપણે સમજવાની જરૂર છે. અને જ્યારે વિશ્વાસ અને ટ્રસ્ટ આવશે જ્યારે ભગવાનમાં, તો એ નિર્ભયતા આવશે આપણામાં. અને પહેલું જ પગથિયું નિર્ભય, અભયમ કાલે આપણને જણાવ્યું હતું ભગવાને. તો આજનો અધ્યાય જે છે અહીંયા પૂર્ણ થાય છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. ભગવદ ગીતા કી જય. સદગુરુદેવ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે હરે કૃષ્ણ.